Namo Vitragai. Namo Vitragai. Namo Arihantanam. Namo Arihantanam. Namo Siddhanam. Namo Siddhanam. Namo Ayarhiyanam. Namo Ayarhiyanam. Namo Vasayanam. Namo Vasayanam. Namo Loe Sabvasahunam. Namo Loe Sabvasahunam. Aiso Pancha Namukkaro. Aiso Pancha Namukkaro. Sabva Pavapanasana. Sabva Pavapanasana. Mangalananca Sabvesim. Mangalananca Sabvesim. Paramam Havai Mangalam. Paramam Havai Mangalam. Om Namo Bhagavate Vasudevaya. Om Namo Bhagavate Vasudevaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Jai Satchidanand. Jai Satchidanand. Pratyaksha Dada Bhagwan Ni Sakshiye. Pratyaksha Dada Bhagwan Ni Sakshiye. Vartamane Mahavide Kshetrama Vicharta. Vartamane Mahavide Kshetrama Vicharta. Tirthankar Bhagwan Sri Simandhar Swami Ne. Tirthankar Bhagwan Sri Simandhar Swami Ne. Atyant Bhakti Purvak Namaskar Karuchu. Atyant Bhakti Purvak Namaskar Karuchu. Vatsalya Murti Sri Dada Bhagwan Ne. Vatsalya Murti Sri Dada Bhagwan Ne. Atyant Bhakti Purvak Namaskar Karuchu. Atyant Bhakti Purvak Namaskar Karuchu. 33 Koti Devi Devtaone. 33 Koti Devi Devtaone. Atyant Bhakti Purvak Namaskar Karusho. Atyant Bhakti Purvak Namaskar Karusho. Vitrag Sasan Dev Deviyone. Vitrag Sasan Dev Deviyone. Atyant Bhakti Purvak Namaskar Karuchu. Atyant Bhakti Purvak Namaskar Karuchu. Nispakshpati Sasan Dev Deviyone. Nispakshpati Sasan Dev Deviyone. Atyant Bhakti Purvak Namaskar Karuchu. Atyant Bhakti Purvak Namaskar Karuchu. Aa Kshetrana Rakshak Devi Devtaone. Aa Kshetrana Rakshak Devi Devtaone. Atyant Bhakti Purvak Namaskar Karuchu. Atyant Bhakti Purvak Namaskar Karuchu. Akha Brahmana Jeev Matrana Real Swarupne. Akha Brahmana Jeev Matrana Real Swarupne. Atyant Bhakti Purvak Namaskar Karuchu. Atyant Bhakti Purvak Namaskar Karuchu. Jagat Bharna Sant Purushonu Yogabal. Jagat Bharna Sant Purushonu Yogabal. Jagat Bharna Sat Purushonu Yogabal. Jagat Bharna Sat Purushonu Yogabal. Ani Pragat Jnani Purush Dada Bhagwan Nu Yogabal. Ani Pragat Jnani Purush Dada Bhagwan Nu Yogabal. Samasta Vishwanu Kalyan Karo Kalyan Karo Kalyan Karo. Samasta Vishwanu Kalyan Karo Kalyan Karo Kalyan Karo. Ani Kalyan Karvanu Nimit Banvani. Ani Kalyan Karvanu Nimit Banvani. Am Sav Mahatmaone. Am Sav Mahatmaone. Param Shakti Apo Shakti Apo Shakti Apo. Param Shakti Apo, Shakti Apo, Shakti Apo. Jagatna Sarvajivo Sukh Ane Shanti Ne Paamo. Jagatna Sarvajivo Sukh Ane Shanti Ne Paamo. Jagatna Sarvajivo Samadhan Ne Paamo. Jagatna Sarvajivo Samadhan Ne Paamo. Jagatna Sarvajivo Moksh Ne Paamo. Jagatna Sarvajivo Moksh Ne Paamo. Jagat Kalyan Ho. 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 Nija Svabhava Se Sadguru. Nija Svabhava Se Sadguru. Aguru Lagu Sarvagna Hai. Aguru Lagu Sarvagna Hai. Sukshmatama Sita Param Guru. Sukshmatama Sita Param Guru. Satyam Nishchaya Vandhe. Satyam Nishchaya Vandhe. Taitrisha Koti Devagan. Taitrisha Koti Devagan. Vishwahitarthe
स्वागतम निस्वहितार्थे स्वागतम जग कल्याणक यज्ञ में जग कल्याणक यज्ञ में मंगलमय जो आशिषम मंगलमय जो सिद्धस्वरूपी मूर्तमो गलते भूल को मापि दो व्यवहारे सदबुद्धि हो व्यवहारे सदबुद्धि हो निश्चय में अभिवृद्धि दो निश्चय में अभिवृद्धि निश्चय में अभिवृद्धि दो निश्चय में अभिवृद्धि दो जय सच्चिदानंद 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 हे श्री पद्मावती माँ हे श्री पद्मावती माँ हे श्री चक्रेश्वरी माँ हे श्री चक्रेश्वरी माँ हमें आपने अत्यंत भक्तिपूर्वक नमस्कार करी हमें आपने अत्यंत भक्तिपूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के अने प्रार्थना करिए छे के हम सर्वे महात्माओं ने हम सर्वे महात्माओं ने मोक्ष मार्ग ने लायक मोक्ष मार्ग ने लायक अने सहायक संजोगो अने सहायक संजोगो प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ हे श्री अम्बे माँ हे श्री अम्बे माँ हे श्री भद्रकाली माँ हे श्री भद्रकाली माँ हमें आपने अत्यंत भक्तिपूर्वक नमस्कार करी हमें आपने अत्यंत भक्तिपूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के अने प्रार्थना करिए छे के प्राप्त मन वचन काया थी प्राप्त मन वचन काया थी आ जगत ना कोई पण जीव ने आ जगत ना कोई पण जीव ने किंचित मात्र पण दुख न थाय किंचित मात्र पण दुख देवी श्यादवाद वाणी देवी श्यादवाद वाणी श्यादवाद वर्तन श्यादवाद वर्तन अने श्यादवाद मनन करवानी अने श्यादवाद मनन करवानी परम शक्ति आपो परम शक्ति आपो जय सच्चिदानंद जय सच्चिदानंद जय ज्ञानी पुरुषना ज्ञानना जे प्रयोगो छे ए प्रयोगो ज आपणा जीवनमां बहु महत्वना छे समग्र ज्ञान ए आपणने समझाई जाय आपणी दृष्टिमां आवी जाय अने अनुभवमां आवे एने घणो समय लागे पण नाना नाना प्रयोगो जे ज्ञानी पुरुषना छे ए नाना नाना प्रयोगो ज आपणने धीमे धीमे દિવસે દિવસે અપગ્રેડ કરે આગળ લઈ જાય નાના નાના પ્રયોગો કે કોઈનો બેલ વાગે એટલે આપણને મગજમાં થાય કોઈ આવ્યું હવે આ વિચાર આવ્યો આપણને કે કોઈ આવ્યું એ કોમન વસ્તુ છે બરાબર છે બધાને આવે પણ જે પણ આવ્યું છે પણ એમાં શું છે શુદ્ધ આત્મા હવે આપણું જ આપણે યાર કરવાનું છે એમાં કંઈ મહેનત નથી કરવાની પણ એ રીતે તમારો ઉપયોગ છે ને એ વ્યવહારમાંથી નિશ્ચયમાં જાય છે આ વ્યવહારમાંથી નિશ્ચયમાં ઉપયોગમાં લઈ જવાની એક આ કળા છે શું છે નાની નાની વસ્તુમાં તમે આ ઉપયોગ કરતા જાઓ ઉપયોગ કરતા જાઓ
પેલો તો ઉપયોગ છે જ તમને વ્યવહારનો, એમાંથી નિશ્ચયમાં. એ જ તમને અપગ્રેડ કરે. શું કરે? એટલે આ આ બધા પ્રયોગો, નાના નાના પ્રયોગો આપણા હોય. અત્યારના જમાનામાં કોઈ વ્યક્તિ આવવા જવામાં ઓછું આવે, ફોન આવે તો તરત આપણને ખ્યાલ હોય કે આ કોઈ વ્યક્તિનો ફોન આવે, પણ એની અંદર શું છે? શુદ્ધ આત્મા. આટલું ખાલી લક્ષમાં જ રાખવાનું. વ્યક્તિ દેખાવી એ રિલેટિવ સત્ય છે, અને શુદ્ધાત્મા દેખાવો તે રિયલ સત્ય છે. આટલી જાગૃતિ અપગ્રેડ કરવાની છે. શું કરવાનું છે? હા, હવે આ આટલી જાગૃતિ આપણી અપગ્રેડ થાય કે એનામાં શુદ્ધાત્મા દેખાવાની શરૂઆત થાય આપણી, પછી બીજું સાધન ગોઠવવાનું કે ભાઈ એના જે મન વચન કાયા છે એને આધીન છે. આ મારા મન વચન કાયા મારે આધીન છે, તો એના મન વચન કાયા એને આધીન છે નથી. માટે મને જો કરતા દેખાય તો એ મારી દ્રષ્ટિની ભૂલ. આવી રીતે ધીમે ધીમે કરેક્શન આવે, એ ખામતું ના આવે. નાના નાના પ્રયોગોથી જ્ઞાની એ જ્ઞાની બન્યા હોય તો રાતોરાત ના બને. કેટલાય પ્રયોગોમાંથી પ્રાસ થતા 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 એક દિવસે જ્ઞાની બને. રાતોરાત ચમત્કાર ના થઈ જાય, એકદમ અજવાળું થઈ જાય એવું ના બને. એ પ્રયોગો કરતા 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 આગળ વધે, રસ્તામાં જાય તો ઉપયોગ મૂકે કે આ બધા ક્રિયા કરે છે. પણ ક્રિયા કોનો સ્વભાવ છે? ચેતનનો કે જડનો? તો કે જડનો સ્વભાવ છે. જળ કોને આધીન છે? તો કે કુદરતી રચના. એટલે ધીમે ધીમે જળ નીચે તો શું પડે? જોતું પડે. આ નાના નાના પ્રયોગો છે, પણ પ્રયોગો જ માણસને પરફેક્ટ બનાવે. અને ખરેખર આપણા સત્સંગોમાં આવા પ્રયોગના પ્રયોગની વાતો કરવી બહુ જરૂરી છે. એટલે લોકોની ગોઠવણી કેમ કરવી, ઉપયોગ કેમ કરવો એનું ખ્યાલ આવે. અત્યાર સુધી આપણે પાંચ આજ્ઞાના કોન્સેપ્ટમાં આપણે સમજ્યા, જ્ઞાની પુરુષ દાદા ભગવાનનું જ્ઞાન એટલે પાંચ આજ્ઞામાં આવી ગયું એવું આપણે સમજ્યા. પણ એ પાંચ આજ્ઞાની જે પ્રેક્ટિસ હતી એ પ્રેક્ટિસ કરી ના શકીએ આપણે, કારણ કે ગોઠવણી ના આવડી. શું ના આવડી? ગોઠવણી ના આવડી. એટલે નાની નાની બાબતમાં જે એપ્લિકેશન હતું, જે ઉપયોગ હતો એ ઇમ્પોર્ટન્ટ હતો, એ ઉપયોગ ચૂકી ગયા આપણે. નોલેજ રહ્યું પણ ઉપયોગ ના રહ્યો, અને ઉપયોગ ના રહે તો એક્સપિરિયન્સ ના થાય. અનુભવ, આધ્યાત્મનો માર્ગ એ અનુભવનો માર્ગ છે, નોલેજનો માર્ગ નથી. નોલેજ ઓછું હોય પણ ઉપયોગ વધારે હશે તો તમને આગળની દ્રષ્ટિ ઓટોમેટિક ખુલ્લી થશે. કુદરતનો કાનૂન એવો છે કે તમે જે માઇલ ઉપર ઊભા હોય ડેવલપમેન્ટના, એની આગળનું એક માઇલનું એ બતાવે તમને, પછી એ પાસ કરો એટલે આગળનું એક માઇલનું બતાવે. આ નિયમ જ છે એનો. તમે એને આગળ ના જાઓ તો આગળનું ના બતાવે, ત્યાં ત્યાં સ્થિર થઈ જાઓ. પણ જેવું તમે એક માઇલ પૂરો કરો એટલે પાછું આગળનું બતાવે. આ રીતે જ માણસ પૂર્ણ થઈ શકે છે. દરેક વ્યક્તિને એનું આગળનું ફોરકાસ્ટ થાય જ, એ આગળ વધે તો ત્યાં એટલા ને એટલા રેડિયસમાં ફર્યા કરે તો ના દેખાય કશું. અને મોટાભાગના મહાત્માઓ બધા એક જ પ્રકારની રેડિયસમાં ફર્યા કરે છે, એક જ પ્રકારની, આગળ નથી વધતા. કા રેડિયસ એક કેમ છે? કારણ કે જે કંઈ ક્રિયા કરીએ છીએ એમાં સંતોષ, એટલે પછી એમાંથી આગળ નથી વધતા ને. જે ક્રિયા કરીએ છીએ એમાં જ પોતાને સંતોષ થઈ જાય છે. એટલે ઉપયોગ જે કરવાનો છે આ જ્ઞાનનો, વિજ્ઞાનનો, એ થતો નથી. અને જે કંઈ ક્રિયા કરીએ છીએ એમને કહેલી સત્સાધન, એ સાધન કરતા ભાવે કરી અને આપણે સંતોષ માનીએ છીએ કે આજે મારી બધી વિધિ પતી ગઈ. આવું છે. ઉપયોગ મહત્વનું છે. શું છે? આ શ્રીમદ રાજચંદ્રનું આખું જીવન દાદા ભગવાન કહેતા હતા કે આ માણસે પોતાનો મહત્તમ સમય આત્માની અનુભૂતિ માટે કાઢ્યો છે. એ ખોજ છે તો પછી ના કેમ મળે? એવી ખોજ. આ જગતની અંદર કોઈ પણ વસ્તુમાં રસ નથી એને. નિરંતર ખોજ કે અંદર જ છે, પ્રકાશ સ્વરૂપ જ છે, અનુભવ કેમ થતો નથી? અને ત્યાર પછી ધીમે ધીમે
એ જ પ્રકાશ જેટલો અનકવર થયો એમ બધી શક્તિઓ ને સિદ્ધિઓ ને અવધિ જ્ઞાન ને બધું પ્રગટ થવા માંડ્યું. એ નોલેજ નતું, એ ખુલ્લું થવા માંડ્યું. શું થયું? એમ જે પણ વ્યક્તિ આવી રીતે પોતાના સ્વ સ્વરૂપની ખોજમાં લાગી જાય, બધી શક્તિઓ ને સિદ્ધિઓ બધું એમ એમ પ્રગટ થાય, પછી એમાં એ ફસાઈ જાય તો પછી પ્રગતિ શું થઈ જાય? અટકી જાય. આવું છે. હા, આ બધું તો મળે. આ બધા મોહ જેમ સ્થૂળ મોહના સાધનો છે ને, જેમ આ ઇન્દ્રિય થી અનુભવાય છે, એવા અધ્યાત્મ માર્ગે આ સિદ્ધિઓ શક્તિઓ એ બધા મોહના સાધનો છે, એ તમને પાડી નાખે છે. એક સિદ્ધિ પ્રાપ્ત થઈ જાય અને જગતના લોકો તમારા ઉપર આપીને થઈ જાય, એટલે તમે ત્યાં શું થઈ જાઓ? પછી એને એન્કેશ કરી નાખો, તમારી આધ્યાત્મ પ્રગતિ ખલાસ થઈ ગઈ. પછી માન સન્માન લક્ષ્મી બધું જ મળશે, પણ તમારી પ્રગતિ અટકી ગઈ ત્યાં આગળ. દેખત ભૂલી ટળે એટલે કે શ્રીમદ રાજચંદ્ર નું વાક્ય છે, દેખત ભૂલી ટળે તો સર્વ દુઃખો નો ક્ષય થાય. દેખત ભૂલી ટળે એટલે શું કહેવા માંગે છે કે આપણે કોઈ પણ વસ્તુ જોઈએ તે વખતે આત્મા છું તે ભૂલી જઈએ છીએ, એ ટળવું જોઈએ. ગમે તે અવસ્થામાં આપણને શું દેખાવું જોઈએ? કે હું શુદ્ધાત્મા છું. અને મન વચન કાયની અવસ્થા ઉદરતી રચના છે. આ દેખાય તો ભૂલ ટળી કહેવાય. દેખત ભૂલી ટળે તો સર્વ દુઃખોનો ક્ષય થાય, પછી રાગ દ્વેષ કે ક્રોધ માનમાં આવેલો થાય નહીં. દેખત ભૂલી ટળવી જોઈએ. આપણે તો દેખીએ છીએ ને ભૂલી જઈએ છીએ. જેવું ખાવાની વસ્તુ જોયું કે ચીજ ચાં ચોટી ગયું, જેવા સારા કપડાં જોયા કે ચીજ ત્યાં તૂટી ગયું. એમના શબ્દો નું મિનિંગ સમજવાનું કે આપણે કોઈ પણ વસ્તુ આ જગતમાં જોઈએ છે આ ઇન્દ્રિયો દ્વારા, અને આપણે આપણા સ્વભાવને આપણા સ્વરૂપને અને આ જગતની રચના કેવી રીતે ચાલે છે એને ભૂલી જઈએ છીએ. કારણ કે આપણે એ અવસ્થામાં જે તે વસ્તુ કે વ્યક્તિના મોહમાં અંધ થઈ ગઈએ છે ને. જ્ઞાની પુરુષે શબ્દ આપ્યો મોહાંધ, મોહમાં અંધ, એને મોહાંધ કહેવાય. એક ભાઈએ બહુ સરસ પ્રશ્ન પૂછ્યો હતો કે દાદા, રૂપાળો હોય તો એ મોહ થાય કે કદરૂપો હોય તો એ મોહ થાય? ત્યારે દાદા કીધું, મોહ એટલે શું? રૂપાળો કે કદરૂપો નહીં, તું આત્મા ભૂલી ગયો, એ બધું મોહ જ છે. સમજાય છે? આ કદરૂપો છે તે મોહ જ છે, એ નેગેટિવ છે, અને આ હારો છે તે રૂપાળો છે તે મોહ જ છે. મોહ એટલે શું? તું આત્મામાંથી બહાર નીકળ્યો, બધું મોહ જ છે. રાગ કર્યો તે મોહ, પણ દ્વેષ કર્યો તે મોહ, ગમો કર્યો તે મોહ, પણ અણગમો કર્યો તે મોહ જ છે. આત્મામાંથી બહાર નીકળ્યો તે બધું મોહ, સેન્ટર છોડ્યું એ બધું સર્કલ છે. શું છે? સેન્ટર છોડ્યું એ સર્કલ. સર્કલ એટલે ફરવાનું, કોઝ અને ઇફેક્ટ, જન્મ મરણના ચક્કરમાં ફરવાનું સેન્ટરમાંથી બહાર નીકળ્યા માટે. અને જ્ઞાની કહે છે ગમે ત્યાંથી સેન્ટરમાં આવો. શું કહે છે? પ્રકૃતિ ગમે તેવી લઈને આવે, પણ આવવાનું ક્યાં આગળ? સેન્ટરમાં. એ જ્ઞાનીઓના જ્ઞાનનો સાર છે. ખ્યાલ આવ્યો? હમણાં શ્રીમદ રાજચંદ્ર છું ને, હું કોણ છું, ક્યાંથી થયો, શું સ્વરૂપ છે મારું, કરું કોના સંબંધે વરગણા, એ રાખું કે પરિહરું. કહેલા ને, એના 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 વિચાર વિવેકપૂર્વક શાંત ભાવે મેં કર્યા તો સર્વ આત્મિક જ્ઞાનના તત્વો અનુભવ્યા. ખુલ્લું થાય પોતે, આ પોતે આ દિશામાં વિચારતા જ નથી ને. પણ હું એવું વિચારું કે મારો પુનર્જન્મ છે, પણ મેં એવું વિચાર્યું કે પુનર્જન્મમાં હું હતો ત્યારે કયા સ્વરૂપમાં હતો? આ દેહે કરીને, આત્મે કરીને,
અત્યારે પણ મારું એ સ્વરૂપ છે, નેક્સ્ટ બર્થમાં એ સ્વરૂપ હશે, તો એ શું છે? કે જે ત્રણેય અવતારમાં હતું, આ નહોતું. એટલે એને વિચારવાનું છે, હું કોણ છું, ક્યાંથી થયો, શું સ્વરૂપ છે મારું ખરું, ને આ કોના સંબંધે વર્ગણા, એ રાખું કે પરહરું. આ શરીર જે છે એ તો વર્ગણા છે, એ મારું સ્વરૂપ નથી. વર્ગણા એટલે કર્મ ભોગવવાનું સાધન, પણ વર્ગણા શબ્દ છે એટલે વળગેલું. શું કીધું? એનાથી છૂટું થઈ શકાય નહીં. બીજી બધી ફાઇલોથી છૂટું થઈ શકાય, એક નંબરથી છૂટું ના થઈ શકાય. એટલે એને વર્ગણા કહેવાય, વળગેલું. કોના સંબંધે વર્ગણા, એ રાખું કે પરહરું. એટલે કે આ જે મને વર્ગણા પ્રાપ્ત થઈ છે કર્મ ભોગવવા માટેના સાધન તરીકે, એ રાખું કે પરિહરું. એટલે કે રાખવાનો મતલબ થાય એમાં મોહ કરવો કે એનાથી મુક્ત રહું. કેળા આખું જગત આમાં જ ફસાયું છે, શરીરમાં. જેને શ્રીમદ રાજચંદ્રે સિમ્પલ ભાષામાં કહ્યું દેહાધ્યાસ. શું કીધું કવિરાજી? પદમાં લખ્યું, દેહ માટે ગાળીઓ આત્માને કઈ કફે, આત્મકા જગાડો એક વાર રે તો જ છૂટે સંસાર રે. ચાલે, દેહ માટે ગાળીઓ આત્માને કઈ કફે, એટલે આ દેહના સુખો ભોગવવા માટે આત્માને કેટલી વખત પાંજરામાં પૂર્યો છે. પાંજરામાં એટલે લેવા દેવા જ નહીં, એમ એ હોય તો એનું કોઈ અસ્તિત્વ જ નહીં આપણી સમજણમાં. હવે એક અવતાર કે છે આ જ્ઞાનીની આજ્ઞા પ્રમાણે આત્મા માટી દેહને ગાળો. હવે દેહમાંથી શું થશે, કેવું થશે એવું વિચારવાની જરૂર નથી. હવે આત્મા માટે કાઢો, બસ મારે આને ઓળખવું છે, આનું જે થવું એ થાય. અને એનું જે થવું એ થાય એટલે ગમે તે થવાનું નથી, હિસાબની બહાર કશું થવાનું નથી. ફક્ત તમારી જાગૃતિ જેમ થાય છે કે મારી જાગૃતિને કારણે મારું જીવન સુંદર છે, એ જાગૃતિ આખી આત્મામાં આવી જાય બસ. બાકી આનું જીવન તો ફિક્સ છે. કેવું છે? એટલે ખાલી અહીંયા આખો પ્રયોગ આધ્યાત્મ માર્ગનું દ્રષ્ટિ બદલવાનું છે. શેનો બદલવાનો છે? આ જ સમજ કરવાનું છે, આ જ સમજવાનું છે. તો બીજું કોણ હોય? દેહથી સૌથી નજીક આત્મા જ છે, અથવા આત્માથી આત્માની સૌથી નજીક દેહ જ છે. પણ એ દેહ છે એ પાડોશી તરીકે દેખાતો નથી ને. પાડોશી, આ શરીર એ પાડોશી છે, આપણે નથી એવું એને દેખાવું જોઈએ ને. એ અનુભવનો વિષય છે. આખું જીવન મનમાં વિચારો પોતાની મરજી વિરુદ્ધ આવે, વાણી બોલવી હોય તો ના બોલી શકાય, ના બોલવી હોય તો એ બોલવી પડે, વર્તન પણ કરવું હોય તે ના કરાય, ના કરવું હોય તે કરવું પડે. આ બધી જ પરવશતા આપણને સમજાવવી જોઈએ કે આ બધી પરવશતા એટલા માટે છે કારણ કે દેહ છે અને દેહની સાથે સંકળાયેલા કર્મ છે. કર્મ ના હોય તો આવી પરવશતા હોય એ ખાલી સમજાવવું જોઈએ. આમાં કશું ત્યાગ કરવાનું નથી, કશું બદલવાનું નથી, પણ આપણને આ જે કુદરતી જે રચનાનું શરીર છે આપણું, જે કુદરતે આપણને આપ્યું છે, એ રચના એની અંદર રહેલો જે આપણો મોહ, મમતા, માલિકી ભાવ, એ આપણને ધીમે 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 મોડો પડવો જોઈએ. શરીરનું અસ્તિત્વ એ આત્માને કારણે નથી, શરીરનું અસ્તિત્વ કર્મને કારણે છે. પણ આ જ્યાં સુધી આ શરીરમાં કર્મનો ભોગવટો છે ત્યાં સુધી આત્મા શરીરમાં રહે છે.
ભોગવટો પતી જાય એટલે આત્મા નીકળી જાય. આત્માનું અસ્તિત્વ સ્વતંત્ર છે, કેવું છે? અને શરીરનું અસ્તિત્વ કર્મ ભોગવવાના સાધન રૂપે છે. પણ કર્મનો ભોગવટો ત્યારે જ ભોગવી શકાય કે જ્યારે અંદર આત્માની હાજરી હોય. તો માણસ છેલ્લા શ્વાસ લેતો હોય, થોડા કલાકોનો જ મહેમાન હોય, અને તે વખતે પણ જો આપણે અપમાન કરીએ તો એને દુઃખ થાય, એને ટાંકણી મારીએ તોય દુઃખ થાય, અને એના રિએક્શને આવે. શું આવે? પણ જેવો શ્વાસ બંધ થઈ ગયો પછી બાળી નાખો તોય કોઈ પાપ લાગે? કારણ કે આત્મા છે તો જ કર્મનો ભોગવટો છે, અને આત્મા છે તો જ અંદર ભાવ છે, સારા અથવા ખરાબ. આત્મા નથી તો ભાવ ના હોય. પછી એ ડેડ બોડી એટલે કે જળ તત્વ છે, એકલું. જળની સાથે ચેતન ભળવાથી વિશેષ ભાવ ઉત્પન્ન થાય છે. એકલા જળમાં વિશેષ ભાવ હોઈ શકે નહીં. એટલે જળની હાજરીમાં ચેતન છે માટે જ અંદર વિશેષ ભાવ ઉત્પન્ન થાય છે, પોતાની માન્યતા પ્રમાણે, રાગ અથવા દ્વેષનો. ને એનાથી જ આ એ આશયથી જ આ કર્મ બંધાય છે. કર્મ બંધાવાનું કારણ જ આ છે. પ્રકૃતિ જ ખેલ કરે ને, આત્મા તો ખેલ કરી શકે નહીં. આ બધા ખેલ પ્રકૃતિ ના જોય, આત્મામાં ખેલ કરવાની શક્તિ જ નથી. આત્મા તો સ્વ પર પ્રકાશ, એકેન્દ્રિયમાં હોય તો એ, પંચેન્દ્રિયમાં હોય તો એ, મનુષ્યમાં હોય તો એ, દેવલોકમાં હોય તો એ, પશુઓનીમાં હોય તો એને, નરગતિમાં હોય તો. આત્માનો સ્વભાવ સ્વ પર પ્રકાશક છે, ખેલ કરવાનો નથી. ખેલ કરવાનો સ્વભાવ પ્રકૃતિ છે, અને પ્રકૃતિનો સ્વભાવ જે ખેલ કરવાનો છે એ પરિણામ સ્વરૂપે છે. કેવો છે? પુરુષાર્થ સ્વરૂપે નથી, એટલે એને ખેલ કરવો પડે છે. કારણ કે બીજ નાખ્યા છે. ખ્યાલ આવ્યો? આજે આપણે 25 વર્ષની ઉંમરે લગ્ન કરીએ તે આખી જિંદગી નિભાવવાનો ખેલ લઈને આવ્યા છીએ, બોલતા નથી. એવું પછી છોકરા થાય એટલે એને હાચવવાના, આ બધા ખેલ જ છે કે શું છે? આ બધા સુખના સાધન થોડા છે, આ બધા અજ્ઞાનના સાધન છે. જ્યારે ઉકલે ત્યારે મોહ હોય, કારણ કે બિલીફ છે ને. પછી ઉકલવાની પ્રયોગમાં શરૂઆતમાં મોહ હોય, પછી ધીમે ધીમે મોહ ઉતરતો જાય. શું થાય? મોહ શું થાય? ઉતરતો જાય. ઉતરતો જાય એમ કે પરિસ્થિતિ બદલાય ને. પૈણ્યા તારે જેટલો મોહ હતો, પછી 10 વર્ષે હોય, પછી 20 વર્ષે ના હોય, 40 વર્ષે ઓર ના હોય, એ કુદરતની વસ્તુ છે. પણ એ મોહ છે તે જ્ઞાને કરીને નથી ગયો, એ મોહ અવસ્થાએ કરીને ગયો છે. એ જ્ઞાને કરીને જવો જોઈએ. અવસ્થાએ કરીને તો બધાને મોહ જાય છે, એ કામનો નહીં ને. જ્ઞાને કરીને મોહ એટલે શું કહેવાય? જ્ઞાને કરીને મોહ જવો એટલે કે વસ્તુમાં, સાધનોમાં, વ્યક્તિમાં સુખની મારી બિલીફ છે એ જ મોહ છે. બિલીફ માન્યતા. ખ્યાલ આવ્યો? હવે માન્યતાનો મોહ છે એ અજ્ઞાનતા છે. એટલે અત્યારે આપણો જે સુખનો ભાસ થાય છે અવસ્થામાં, એનું કારણ અત્યારે મોહ ઉકલી રહ્યો છે. એ ઉકલી રહેલા મોહની અંદર નવો વિટાવો ના જોઈએ, એ આપણો પુરુષાર્થ. આઈસ્ક્રીમ ખાતા હોય અને પ્રકૃતિને આનંદ આવે તે વખતે અંદર બિલીફ હોવી જોઈએ કે આઈસ્ક્રીમમાં સુખ નથી, સુખ એ મારો સ્વભાવ છે, આ તો ઉકલતી બિલીફ છે. શું છે? That's it. ઉકલતી બિલીફ છે. આઈસ્ક્રીમ ખાતા જાઓ જો બોલો, એ તો આઈસ્ક્રીમ ખાતા જાઓ અને મોં કાઢવાનું, તે આ લોકોને ડોક્ટર કહે છે ને, તે બંધ કરી નાખે છે ખાવાનું. એ પરાને ઉતરે એના કરતા સમજીને ઉતારીએ હું ખોટો?
હાર નથી, આપણે પોતે અનંત શક્તિ વાળા છે, આ અનંત શક્તિ વાળું નથી. પણ આ અને આપણી વચ્ચે જે બિલીફ છે, એ બિલીફ અવતારોથી ગાઢ થયેલી છે, માન્યતાથી. આ પાંચ ઇન્દ્રિયોના વિષયોમાં સુખ છે એ માન્યતાથી બિલીફ ગાઢ થઈ છે, અવગાઢ થઈ ગઈ છે. એને મોડી પાડવી પડે. શું પાડવી પડે? અને મોડી પાડવા માટે સતત ઉપયોગ જોઈએ. શું જોઈએ? ઉપયોગ. સમજાય છે? એ ઉપયોગ હોય તો જ પેલી બિલીફ મોડી પડે. સુખ છે, સુખ છે, સુખ છે, એ બિલીફ મોડી પડતી જાય. ખરેખર સુખ નથી એમાં. તમે બ્રોડ વિઝનથી વિચારો ને તારે તમને ખ્યાલ આવે કે સુખ છે ખરું. કોઈ પણ એક્ઝામ્પલથી તમે વિચારો તો તમને ખબર પડે કે સુખ છે. આપણે લક્ષ્મી કહીએ, લક્ષ્મીમાં સુખ આપવાનો સ્વભાવ છે કે વ્યવહાર ચલાવવાનું સાધન છે? હવે મને સુખ કેમ લાગે છે? તો કે મારી બિલીફ છે. પણ કે આ શરીર છે ને એટલે સુખ લાગે છે. ના, એમને કહ્યું કે ધારી વસ્તુ મળે એટલે સુખ લાગે છે, એ ખોટું છે. મળે છે બરાબર છે, પણ મળવા મળવું એ તો ઉપાધિ છે બધી. કોઈ પણ વસ્તુ જરૂરિયાત કરતા વધારે મળે એ બધી ઉપાધિ છે, જરૂરિયાત કરતા. કારણ કે એ ખબર નથી પડતી, એને ખબર નથી પડતી કે આ ઘરમાં લયેલું સાધન હું લાવું છું પણ મારે વાપરવાનું કેટલું. જરૂરિયાત કરતા વધારે નક્કી કોણ કરે? પોતાને નક્કી કરવાનું છે. ફસાયો છે પોતે, બીજું કોણ નક્કી કરી શકે? આપણી જરૂરિયાત બીજો કોણ નક્કી કરી શકે? તમને એમ લાગે કે મારે ચાર પેન્ટ શર્ટ થી ચાલે એવું છે તો બીજા ચાલી અટકાવવાની ક્યાં જરૂર છે? કેટલા એવા જ હોય કે જેને આપણે વર્ષમાં એક વાર ટચ જ ના કરે. આ એક એક માન્યતા છે, એક માન્યતા છે. આધુનિક જમાનામાં એક માન્યતા છે, એવું છે નહીં. તમે જેટલા પણ ગ્રેટ પુરુષોને જુઓ કે જે લોકો પબ્લિક ફિગર હતા, એવું નહીં કે પ્રાઇવેટ, પબ્લિક ફિગર હતા, એ લોકો પણ આવું સાદું જીવન જીવતા હતા. એમાં તમને એક દાખલો આપું. ગ્રેટ આપણા એક્સ પ્રેસિડેન્ટ અબ્દુલ જે કલામ, એની પાસે ચાર જ જોડી કપડાં હતા હોલ લાઈફ, અને બે જ એની પાસે સૂટ હતા. એક સૂટ તો જૂનો હતો અને એક સૂટ પ્રાઇમ મિનિસ્ટર થયા પછી બનાવ્યો, અરે પ્રેસિડેન્ટ થયા પછી બનાવ્યો. વિચાર કરો, માણસ છતાં દુનિયામાં ફર્યો ને માણસ, અને એઝ અ પ્રેસિડેન્ટ તરીકે ફર્યો. જરૂરિયાતનો પ્રશ્ન છે, એ આપણે નક્કી કરવું પડે કે મારે કેટલી જરૂરિયાત છે. ઈચ્છાઓનો તો અંત નથી. શું છે? હા, પણ એ વાત બરાબર છે, એની સમજણ લઈને આવ્યા છે. આપણે એ સમજણ કેળવવાની છે. એમ કહું છું, આપણે એ વસ્તુની જરૂર નથી આપણા જીવનમાં. એ સમજણ આપણે કેળવવાની છે. એ કેળવીને આવ્યા છે એટલે એના પરિણામમાં આવી ગઈ. એમને રાતોરાત નથી આવી, ગયા અવતારમાં કેળવાઈ હતી એટલે જ આવી અત્યારે. પણ આપણે એના ઉપરથી બોધ પાઠ લેવાનો એમ કહેવા માગું છું કે આપણે પણ આપણી સમજણને કેળવી શકીએ. દાદા, પેલા જ્ઞાની પુરુષનું વાક્ય છે ને શ્રીમદ રાજચંદ્રનું, કે ભાઈ જંજાળ લાંબી છે અને સાધનો ટૂંકા છે, અથવા તો લાઈફ ટૂંકી છે ને જંજાળ લાંબી છે, માટે જંજાળ ઓછી કર તો તું લાઈફને સમજી શકે. આ તો એક પછી એક એક પછી એક એક પછી એક પ્રશ્ન આવતા હોય, એમાંથી બહાર નીકળે તો જીવનને સમજે ને. એના ઉકેલમાંથી જ આખા દાડા નીકળતા હોય. પછી શું જીવનને કઈ રીતે માણસ વિચારી શકે? એને વિચારવું છે જીવન વિશે કે આ લાઈફ શેના માટે છે, આફ્ટર ઓલ હું આ લાઈફના અંતે શું એચીવ કરવા માંગુ છું, એ ક્યારે વિચારી શકે? એની પાસે કંઈક સમય હોતો વિચારે ને. એક પછી એક એક પછી એક પ્રશ્નોમાં જ પોતે ગૂંચાયેલો હોય, કઈ રીતે વિચારી શકે? શ્રીમદ રાજચંદ્ર લખ્યું કે કર વિચાર તો પામ, પણ એ વિચારવા માટે પણ સમય જોઈએ ને. એ નથી આવતો એની પાસે, અને નથી આવતો એ તો એક વસ્તુ છે, સાથે સાથે આપણી લાઇફસ્ટાઈલ જ એવી છે, લક્ઝરી લાઇફસ્ટાઈલ. શું છે એ લાઇફસ્ટાઈલ? આપણને મારી પાડે છે.
સમજાય છે? અમે આ લેગો જપુ છે ને દાદા નતા મળ્યા ત્યારથી પહેર્યું છે, 9 વર્ષથી. એવું લઈને જાય છે, સાદગી લઈને જાય છે. અમને ક્યારે પેન્ટ શર્ટમાં રસ જ નતો કોલેજમાં સ્કૂલમાં કોઈ દિવસ. દાદા નતા મળ્યા પેલાની વાત કરું છું. એવું ઉત્પન્ન થયું નથી કે મારે જોઈએ છે લેગો ને જપુ. લગ્ન હોય, મરણ હોય, માદગી હોય, સામાજિક પ્રસંગ હોય, આજ નાની ઉંમર 9 વર્ષની ઉંમરથી એટલે જે સાદગી લઈને આયા એનું જીવન સરળ હોય તો કંઈક વિચારી શકે ને. આખી જિંદગીમાં સોનું, ચાંદી, દાગીનો, ઘડિયાળ, મીટી કશું પહેર્યું જ નથી. નથી પહેર્યું એટલે ત્યાગ નથી કર્યું, ઇન્ટરેસ્ટ જ નથી રહ્યો. શું નથી રહ્યો? ઇન્ટરેસ્ટ નથી રહ્યો. એવું લઈ જ નથી. એટલે અમારે સબ્જેક્ટ ઉપર વિચારવું પડે. દ્રષ્ટિ કેવી હોય તો જ આવે ને. આ ગયા અવતારની પુરુષાર્થનું આ ફળ છે. આ અવતારની મહેનત નથી, પણ આવા સંજોગો લાયા એટલે આપણે કંઈક બીજા સબ્જેક્ટ ઉપર વિચારી શકીએ. નહીં તો દાગીનો લેવાનો હોય તો 5 વર્ષ વિચારે ક્યાંથી લેવો, કેવો લેવો, કેવા પ્રકારનો લેવો, કેટલાય ફોટા જોઈ નાખે. એટલે ચિત્ત બુદ્ધિ અમારે એમાં જ હોય, આપણો ઉપયોગ એમાં જ હોય. સાયકોલોજી છે આપણી. શું છે? માત્ર સાયકોલોજી છે, બીજું કશું છે નહીં. જગત, તમારું મનોબળ જો સ્ટ્રોંગ હોય તો આખું જગત ફરવા તૈયાર છે. અને જો તમે, એટલે મારું એક વાક્ય છે કે આ જગતમાં જે માણસ પ્યોર છે અને સ્ટ્રોંગ છે એ જગતને ફેરવી નાખે છે, ને જે માણસ ઇમ્પ્યોર છે અને વીક છે એને જગત ફેરવી નાખે છે. સીધી વસ્તુ છે, એ તમારા ઉપર ડિપેન્ડ છે. જગત તો એમનું જ રહેવાનું છે. વેન ધ પર્સન ધે હેવ અ પર્સનાલિટી વિથ ઇઝ કોન્ફિડન્સ તો ધ વર્લ્ડ ઇઝ ફોલો હિમ. પછી એ શું કરે છે એ નહીં જોવાનું, એને જ લોકો ફોલો કરે. આપણે આપણે પોતે આપણે પોતે આપણા નિશ્ચયમાં સ્ટ્રોંગ હોવા જોઈએ કે ભાઈ મારી લાઈફસ્ટાઈલ જે છે એ આના બેઝ ઉપર છે. અને આઈ ફોલો સિન્સિયરલી. લોકોને પછી એમ લાગશે કે નહીં વાત બરાબર છે, આવું કરવા જેવું છે. આ બધી ઉપાધિઓ લાગે છે. આપણે સ્ટ્રોંગ હોય દુનિયા ફરવાની છે, પણ આપણે નબળા પડી જઈએ લોકોની સાયકોલોજીમાં. હવે લોકોને શું લાગશે, લોકો આપણને શું કહેશે? હું અહીંયા આગળ અમેરિકા આવ્યો ને જોબ કરવા માટે, તારે બધા આપતપુત્રો અને મહાત્માઓ બધા તૂટી પડ્યા મારા ઉપર. જો આવ્યો ન તો એ વિચારણા ચાલતી હતી એ પહેલાં. એટલે પછી એક દિવસ બધા આપતપુત્રોને બેહાડ્યા સંયમધામમાં. મેં કીધું, જુઓ, ધીસ ઇઝ માય પર્સનલ મેટર, યુ હેવ નો રાઇટ ટુ ઇન્ટરફિયર ઇન માય પર્સનલ લાઈફ. આઈ એમ વર્કિંગ, ઇટ્સ માય પર્સનલ મેટર. એની વન કેન વર્ક એની વેર ઇન ધ વર્લ્ડ, ઇટ્સ અ પર્સનલ મેટર. સો મેની માં આપતપુત્ર દે આર સ્ટીલ વર્કિંગ ઇન ઇન્ડિયા, એવરી વન દે નો. ઓકે, ઇટ્સ અ પર્સનલ મેટર, ઇટ ઇઝ નોટ અ મેટર ઓફ ક્વેશ્ચન. સમજાય છે? એટલે તમારા માટે તમને પોતાને જે કરો છો એમાં કોન્ફિડન્સ હોવો જોઈએ કે હું કેમ કરું છું, કઈ પરિસ્થિતિમાં કરું છું. ભાઈ જગત એક્સેપ્ટ કરશે, પણ તમે ગભરાઈ જાઓ ને કે હવે લોકો શું કહેશે. આવું તમને જે કરો છો એમાં તમને કોન્ફિડન્સ છે? અત્યારે અમે સત્સંગ કરીએ છીએ, દેશ વિદેશ ફરીએ છીએ, અમારા કોન્ફિડન્સથી ફરીએ છીએ. એકલા તમે ફરી તો જુઓ બહાર, ખબર પડે. એમાં રાઈટ કરો, કોઈ ફરી શકે એકલા દેશ અને દુનિયામાં ફરી શકે? તમે વિચાર તો કરો. એઝ અ વન મેન ઇઝ અ ટોટલી ઇન્ડિવિડ્યુઅલ ઇન્સ્ટિટ્યૂટ. સમજાય છે? એને બધા જ પ્રકારની જાગૃતિ રાખવી પડે. સત્સંગની જાગૃતિ, ઉપયોગની જાગૃતિ, બધાની સાથે સંભાવમાં રહેવું પડે. ઇકોનોમી જોઈએ, સિમ્પ્લિસિટી જોઈએ, આ બધું જ એટ એ ટાઈમ જોઈએ. કેવું જોઈએ? તો પછી બધા સાથે એડજસ્ટ થવું પડે, બધા સંજોગોમાં. એટલે પણ આ અઘરું નથી. તમને પોતાને કોન્ફિડન્સ છે તો બધું જ શક્ય છે અને સરળ છે. તમારા પોતાના કોન્ફિડન્સ ઉપર આખી આ દુનિયા ચાલે છે. મહાન વ્યક્તિઓએ કેમ લોકોને પ્રેર્યા એનો કોન્ફિડન્સ હતો. હા, એ કોન્ફિડન્સની અંદર આપણી દાનતખોરી ના હોવી જોઈએ.
કોઈને દુઃખ આપવાનો ભાવ ના હોવો જોઈએ, કોઈને ચીટ કરવાનો ભાવ ના હોવો જોઈએ. બસ ધેટ્સ ઇટ. ધેન યુ ગો અહેડ. દુનિયા ઝૂકશે એક દિવસ. યુ આર ઓન અ રાઈટ ટ્રેક. તો તમારી ભૂલ હશે તો દુનિયા બતાવશે બી ખરી. સમજાય છે ને? પણ જીવન આખું, હું શું કહું છું કે સફળતા નિષ્ફળતા ના જુઓ લાઈફની અંદર. કે આપણે સોશિયલ લાઈફમાં, બિઝનેસ લાઈફમાં, જોબ લાઈફમાં કેટલા સફળ ગયા, નિષ્ફળ ગયા, ફરગેટ ઇટ. ગો અહેડ વિથ કોન્ફિડન્સ. આઈ એમ, શું કીધું, હું છું ને. આ તો સંજોગોને આધીન છે, પણ હું થોડો સંજોગ આધીન છું. તો આનો જે વિશ્વાસ છે પોતાના સેલ્ફ કોન્ફિડન્સ, એ મોટા, હા, શુદ્ધાત્મા, એનો વિશ્વાસ છે, એ આખું તમને જગત જીતાડી, તમને જીતાડી દે. એટલે કોઈ જગ્યાએ ફસા ફસાવાના દેતી જીતીએ આપણે. જીત્યા એટલે આમ જીતવાનું નથી. આપણે આ જગતમાં કોઈ પણ જગ્યાએ ના ફસાઈએ એટલે જગત જીતી ગયા કહેવાય. હા, અમે આ બધાના ઘેર રહીએ છીએ તો આ બધાને ખબર છે કે અમારી લાઈફસ્ટાઈલ કેવી છે. રોજ અમારે ઘર બદલાય, પથારી બદલાય, ગાડી બદલાય, ખાવાનું બદલાય, બધું બદલાય. અમે ના બદલાઈએ ખાલી. બધા સાથે એડજસ્ટ થવું પડે ને. શું થાય, અમે પરિસ્થિતિના આધીન વર્તીએ. અમારો વિચાર એવો હોય કે અમારા નિમિત્તે સામેવાળાને ઓછામાં ઓછી તકલીફ પડે એવી અમારી એક સમજ હોય. ઓછામાં ઓછી તકલીફ પડે, મિનિમમ. એટલે એવી એક સમજ હોય કે કેમ કહીને ઓછી તકલીફ પડે અમારા નિમિત્તે. અમારું મિશન જુદું છે. અમારું મિશન વૈભવ નથી. અમારું મિશન એ છે કે અમારું બહારનું લાઈફ જગતના માટે એક્ઝામ્પલ હોવું જોઈએ, અને અમારું જ્ઞાન એ જગતના લોકોને મુક્તિનું સાધન બનવું જોઈએ. અને બહારનું જીવન પણ કેરેક્ટરવાળું હોવું જોઈએ, એક્ઝામ્પલ. લોકો આમાંથી પણ શીખી શકે એમ. તો જગતની અંદર લોકો તમને એક્સેપ્ટ કરશે. ચારિત્ર પણ જોઈએ અને અનુભવ જ્ઞાન પણ જોઈએ, બે જોઈએ. જય સચ્ચિદાનંદ. કીર્તન તમારા કુંજતા, જાગે છે સ્મૃતિ આપની, જાગે છે સ્મૃતિ આપની. કીર્તન તમારા કુંજતા, કીર્તન તમારા કુંજતા. જાગે છે સ્મૃતિ આપની, જાગે છે સ્મૃતિ આપની. હર શ્વાસ ને ઉચ્છવાસમાં, હર શ્વાસ ને ઉચ્છવાસમાં. દુજાય ભક્તિ આપની, દુજાય ભક્તિ આપની. કીર્તન તમારા કુંજતા, કીર્તન તમારા કુંજતા. જાગે છે સ્મૃતિ આપની, જાગે છે સ્મૃતિ આપની. લહેરાતી ડોળાતી ક્ષણો, લહેરાતી ડોળાતી ક્ષણો. વર્તુળ વધારે પુણ્યના, વર્તુળ વધારે પુણ્યના. સત્સંગ સંગની આવર કસો, સત્સંગની આવર કસો. અમૃત પીરાવે પૂર્ણના, અમૃત પીરાવે પૂર્ણના. છે આપની ઉપસ્થિતિ, છે આપની ઉપસ્થિતિ. સંસાર કીની જાત્મની, સંસાર કીની જાત્મની. જ્યાં આત્મ સન્મુખ હાજરી, જ્યાં આત્મ સન્મુખ હાજરી. ઉભરાય ઉલસે લાગણી, ઉભરાય ઉલસે લાગણી. કીર્તન તમારા ગુંજતા, કીર્તન તમારા ગુંજતા. જાગે છે સ્મૃતિ આપની, જાગે છે સ્મૃતિ આપની.
सर्वांगी प्रेमल समृद्धि स्वीकारे निरमण पंचाग्नि संजीवनी उद्धार की विद्याच सम्यक स्वामिनी व्यवहार न पायानी ऊपर चढ़ो निश्चय महल व्यवहार न पायानी पर चण्यो निश्चय महल मजबूत इमा मजबूत इमारत कुदरती रचना व्यवस्थित निधेल हर श्वासने उच्छवासमा दुझाय भक्ति आपनी भ्रांति न वेरोठारवा ठंडक दीदी समभावनी निकाल थी उकेलता खोट्यू पुरानी ख्वाबनी जागतो के उंगमा स्वप्ने समस्या आत्मनी कहिए खबर पड़ती नथी चढ़ती दशा स्व प्राप्तनी कीर्तन तमारा कुंजता जागे छे स्मृति आपनी जेने कसु खपतु नथी तेने जरक्षे देवलो जेने कसु खपतु नथी तेने जरक्षे देवलो कल्याण यात्री प्रग्नी ने आपे छे मोक्ष जज्ञानी को शुद्धात्मनु अनंत सुख निरावलंबी सायबी छे मोक्ष पहरो दे असंग अंतिम सासे सिद्धि कीर्तन तमारा गूंजता ज्या
जागे छे स्मृति आपनी, जागे छे स्मृति आपनी, हर श्वास ने उच्छ्वास मा, हर श्वास ने उच्छ्वास मा, दूजाय भक्ति आपनी, दूजाय भक्ति आपनी। જય સચ્ચિદાનંદ। આની અંદર જ્ઞાની પુરુષ શું કહેવા માંગે છે કે વ્યવહારના પાયાની ઉપર ચડ્યા નિશ્ચય મહેલ, આ વ્યવહારના પાયા ઉપર જ નિશ્ચય ઉભો છે। પછી વ્યવહાર માટે બીજી લીટી લખી, મજબૂત ઇમારત કુદરતી, આ ઇમારત છે મજબૂત હોવી એ કુદરતી વસ્તુ છે। એટલે કે બીજનું શું છે, ફળ છે। આજે તમે મજબૂત કરી શકો, આજે તો જેવી લાયા હશો તેવી જ ઉકલશે, પણ કેવી હોવી જોઈએ તો કે મજબૂત હોવી જોઈએ। મજબૂત ઇમારત કુદરતી રચના વ્યવસ્થિત ની દીધે, એટલે તમને વ્યવસ્થિત એવું લાઈફ આપ્યું હોય, એવું મન, એવી વાણી, એવા વર્તન, એવું ચારિત્ર એ તમને આપ્યું હોય, કારણ કે પરિણામ સ્વરૂપ છે તમને, ત્યારે આ નિશ્ચયનો મહેલ ચડાય। વ્યવહાર શુદ્ધિ એટલે ભાવના શુદ્ધિ। શું કીધું? ભાવના। હા, વ્યવહાર શુદ્ધિ એટલે ક્રિયા શુદ્ધિ નહીં, વ્યવહાર શુદ્ધિ એટલે ભાવના શુદ્ધિ। એ ભાવનાની શુદ્ધિ હશે તો વ્યવહાર પણ એવો આવશે। જેને કહે છે ને કે દાન જ ખોરી નથી, તો ઉદય પણ પછી બીજા ભાવમાં, હા બીજા ભાવમાં જ આવે ને, એ ભાવમાં ક્યાંથી આવે? આજે જેને વ્યવહાર શુદ્ધિ કહીએ છીએ એ ભાવ શુદ્ધિમાં આવે એમ કહું છું। આજે વ્યવહાર શુદ્ધિ કહીએ છીએ આમાં ના આવે, પણ આમાં ના લાયા હોય તો તમે લોક માન્ય ના થઈ શકો। આ ભલે પરિણામ છે, પણ તમે લોક માન્ય ના થઈ શકો। લોકમાન્ય ત્યારે થઈ શકો કે વ્યવહારનો પાયો બરાબર મજબૂત હોય તો જ નિશ્ચયની વાત તમને લોકો સાંભળે। ખ્યાલ આવી ગયું? હવે આ અવતારમાં આપણી પાસે નિશ્ચયનું જ્ઞાન હોય પણ વ્યવહારનો પાયો કાચો હોય તો પહેલો આપણે પાકો કરવો પડે, પણ ભાવથી, તેનાથી કરવો પડે ભાવથી, અને પરમાત્માને પ્રાર્થના કરવી પડે કે હે પરમાત્મા, મારા વિચારો વાણી વર્તન આવા ન હોવા ઘટે, કારણ કે આ મન વચન કાયા એ મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક નથી। એ તમારે પોતાને પશ્ચાતાપ કરવો પડે, બીકોઝ યુ ડોન્ટ લાઈક ઇટ સબ્જેક્ટ ટુ મોક્ષ। એ તમારા પુરુષાર્થ ઉપર આધાર છે। જગતના લોકો એમ કે તમારી પ્રકૃતિ બરાબર નથી, એ તો સેકન્ડરી મેટર છે, પણ તમને તો સમજાય કે નહીં કે આ પ્રકૃતિ બીજાને દુઃખરૂપ છે, દુઃખરૂપ છે એટલે વ્યવસ્થિત નથી એવું નહીં, વ્યવસ્થિત તો છે, પણ એ વ્યવસ્થિત જ્યારે વ્યક્તિગત ભોગવટા માટે મારે આવે છે તો વાંધો નથી, મારે જંગલમાં જવું પડે, કષ્ટ વેઠવા પડે, ઉપસર્ગને પરિસવો વેઠવા પડે તો વાંધો નથી એ વ્યવસ્થિતને, પણ જ્યારે મારું વ્યવસ્થિતના વ્યવહારો એવા છે કે જે જીવતી વ્યક્તિઓ સાથે સંકળાયેલા છે, ધેન ઇટ્સ રિક્વાયર્ડ ધ કેરેક્ટર। તમારે વ્યક્તિગત દુઃખ આવતું હોય અને તમે જ્ઞાન મારો તો કોઈ વાંધો નથી, પણ જ્યારે તમારે વ્યક્તિ વ્યક્તિ સાથે ડીલ કરવું હોય ઇટ્સ રિક્વાયર્ડ ધ કેરેક્ટર। સમજાય છે? ત્યાં પછી વન વે ચાલે, ત્યાં વન વે ના ચાલે। પછી બીજી વસ્તુ એમાં સરસ છે કે એ જ હોય ને, તમારો નિશ્ચય રૂપે વ્યવહાર કરે આ કાળમાં, તમે બસ એ તમને આગળ લઈ જશે, એ તમને ક્વોલિફાઈડ બનાવશે છેલ્લા સ્ટેશન માટે, અફકોર્સ કરે જ ને, એટલે ભાવ શુદ્ધિ છે એ પ્રમાણે। હા, કારણ કે વ્યવહારના સપોર્ટ વગર તમે આગળ જઈ જ કહી શકો, લોકો ખેંચ ખેંચ જ કરે, ઠાંટિયા જ ખેંચે, જેટલી ભૂલો કરી હોય લોકો તૂટી જ પડે, ભૂલો કરી હોય તૂટી પડે, એમાંથી જ તમે બહાર ના નીકળો, સાયકોલોજી ઇફેક્ટ,
તમે કશું ભૂલ ના કરી હોય તો સાયકોલોજી ઇફેક્ટ દુનિયા કરે, ખ્યાલ આવ્યો ના? એ રીતે નહીં, કશું કરતો નથી એવું નહીં, એ તો બીજો એંગલ છે, પણ કશું કરતો નહીં, પણ તમે કશું કરતા હોય, પણ તમે તમારી સ્વતંત્રતાથી કરતા હોય તો એ લોકોને ના ગમે, એટલે હિસાબ તો આવવાનો જ. એટલે આ છેલ્લી લીટી છે ને હું ખાસ વાંચવાનો હતો, શુદ્ધાત્માનું અનંત સુખ નિરાવલંબી સાહિબી, આ મહત્વનું છે મહાત્માઓ માટે. શુદ્ધાત્માનું અનંત સુખ એ સાહિબી કેવી છે? નિરાવલંબી, અવલંબન વાળી. તે દાદાએ કીધું કે અમારા માતાનો વૈભવ વાળો સુખ તે આ વૈભવ કીધો છે, લોકો બહારનો વૈભવ સમજી ગયા, એમને કીધું અંદરનો વૈભવ ને બધા બહારનો સમજી ગયા. એટલે ઇન્દ્રિયોના સુખોથી પર, હા, સ્વાભાવિક સુખ નિરાલંબ, અવલંબન વગર, હા, એ નિરાલંબ સુખની સાહિબી અમારા મહાત્માઓને છે, એમ જગ્યા આ લોકો અવલંબન વાળા સમજી ગયા કે હવે તો આપણે મહાત્માઓ ખાઈ પી જશે કરવાનું, મુક્ત થઈ જશે આપણો, એવું બધું સમજી ગયા. ઇન્ટરપ્રિટેશન ઊંધું થઈ ગયું. એટલે આ કવિરાજે એમના પદ દ્વારા લોકોને જાગૃત કરવા પ્રયત્ન કર્યો છે કે આપણા મહાત્માઓનું સુખ નિરાલંબી હોય, અવલંબન વાળું ના હોય, એ જ આત્મવૈભવ, આત્મસુખ, આત્મવૈભવ, આત્મસાહિબી. પછી એમાં લખ્યું છે, જે મોક્ષ પહેલો દેહ સંગ અંતિમ શ્વાસે સિદ્ધ શ્રી. એટલે પહેલો મોક્ષની અનુભૂતિ દેહ સાથે થવી જોઈએ તો જ મોક્ષ કામનું, મર્યા પછી મોક્ષને શું કરવાનું? જીવતા અનુભવમાં આવવો જોઈએ. જીવતા અનુભવમાં એ આવે કે આ જગતના મોહના સામ્રાજ્યમાં પોતે નિર્મોહી દશાને અનુભવે, આ જગતમાં સુખ દુઃખ વાળા વાતાવરણમાં પણ પોતે કેવો હોય? વૈરાગી હોય. પોતાને ખબર પડે ને, પોતે જ્યાં લપસી જાય ત્યાં ખબર ના પડે કે એનું લેવલ શું છે, તરત ખબર પડે એને, પડે જ, બધાને પડે જ, ના લપસે તે પડે ને કે નથી લપસતો એટલો હું મજબૂત છું અંદરથી, બધાને ખબર તો પડે જ ને, ખબર પડે ખરી, પણ ખબર પડે એ આપણે ના સ્વીકારી શકવાની વાતે બરાબર છે, પણ એને એને આ ભૂલ છે એ રીતે સ્વીકાર થતો નથી. ના હિસાબ તો છે જ, આપણે ના નથી કહેતા, પણ હિસાબ આવ્યો ક્યાંથી? બીજ નાખ્યું તો આવ્યો ને, હવે આપણે કરેક્શન બીજમાં કરવાનું છે, ખાલી હિસાબ છોડી હિસાબ કોઈને પૂરું નથી કરવાનું. એટલે તો કીધું કે આવી પ્રકૃતિ મારી ન હોવી ઘટે, કારણ કે આ પ્રકૃતિ એ મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક નથી, આટલું કરેક્શન કરવાનું, એમાં આને સુધારવાની નથી. લમણે લખેલી ખોટ એ કમ્પલસરી છે, એક જ વસ્તુ ધ્યાન રાખવાની, આપણે આ જગત માં સુધારવા નથી આયા, સુધરવા આયા છીએ, સુધરવા આયા છીએ, સુધારવા નહીં, કારણ કે જે આજે છે ને આવતીકાલે નથી. એક ભાઈ હતા, એને નક્કી કર્યું કે મારે મારી વાઇફને સુધારવી જ છે, હિત માટે, નેગેટિવ નહીં, ખરાબ માટે નહીં. તે બહુ પ્રયત્ન કર્યો, 75 વર્ષ થાય તોય પણ સુધરે નહીં, સુધરે નહીં એટલે પેલા ભાઈનું કહ્યું માને નહીં એમ, સુધરે નહીં એટલે. એટલે પછી દાદા પાસે આવીને દાદાને કહે કે હું દાદા નક્કી કર્યું છે, મારું જેટલું આયુષ્ય હશે હું મારી વાઇફને સુધારવા પ્રયત્ન કરી શકું. એટલે ભાઈ દાદા કે આવો અહંકાર કરવાની શું ફાયદો, આપણે સુધરી જઈએ તો શું વાંધો છે? તો કે ના, એના હિત માટે કરું છું ને. દાદા કે જુઓ, માનો કે તમારી વાઇફ જીવતા સુધરી ગઈ અને તમે 6 મહિનામાં ટપ થઈ ગયા તો કોને કામ લાગશે, અને સુધરી ગયેલી વાઇફ બીજા અવતારમાં તમને આવવાની સાથે, તો આપણે આ કામ કરવાનું છે, દર અવતાર વાઇફ નું સુધારવાની, પછી નહીં લાવવાની, પછી સુધારવાની, આ જ કરવાનું છે. અને કા આપણે સુધરી જઈએ શું વાંધો, એવી આમથી મહેનત કરવાનો મતલબ શું? ભાઈ બીજાને ભાગે, એ તો કહું છું, એ સુધરેલી પછી બીજાને ભાગે જાય તો આપણે કરવાનું શું? આપણે એના કરતા આપણે સુધરી જાય. અમારે આપતા પુત્રો ને શરૂઆતમાં દાદા કે
બેઠા હોય ને સત્સંગમાં નહીં પણ આમ ઘરમાં બેઠા હોય ને તો દાદા કે મેં તમને લોકોને પહેરવાની ઈચ્છા નથી થતી કે છે દાદા આપતાપુત્રને ટેસ્ટ કરે એટલે દાદા આપતાપુત્ર કે ના દાદા નથી થતી દાદા કે પહેરવાની ઈચ્છા થાય તો કહેજો કે છે ખ્યાલ આવે ને એક જણ એકનું કલ્યાણ થાય ને કે છે દાદા કહેતા હતા હું વિધિ કરી આપીશ કે છે એમ કે મને કોઈ દાદા પાસે દાદા જો પેલું મેં શું કીધું કે દાદા નતા મળ્યા તે આપ તો મળી મેં એક વાંચી એમાં કઈ વસ્તુ મને સમજાય નહીં એવું બન્યું નથી મળ્યા પહેલાની વાત કરું છું હવે એક નંબરની આપ તો વાણી એટલે દાદાની બેઝિક પુસ્તક કહેવાય એ જ જયારે મને મળ્યા પેલા સમજાઈ ગયેલી પછી બીજું શું પૂછું અને જે કઈ બોલતા હતા એમાં મને રસ સાયન્સમાં હતો કે જે બોલે છે એમાં સાયન્સ શું છે સાયન્સ એટલે સિદ્ધાંત શું છે એમાં રસ હતો બીજી બધી બાબતોમાં રસ નતો પછી મારે પૂછવાનું શું હોય અને જે સિદ્ધાંત બોલતા હતા એ મને સમજાઈ જતો હતો ફિલ્ટર તો કરવું પડે ને એ તો આપણી દ્રષ્ટિથી સમજાય પણ મને અર્ક મળી જતો હતો કે દાદા શું કહેવા માંગે છે અત્યારે આ જે બોલું છું મારા વાણી દ્વારા એમાં અર્ક જ નીકળે છે ને આજે દરેક વસ્તુના જે ખુલાસા કરું છું કે દાદાની પૂઠના દર્શન આ બધી જે વાતો કરું છું કે ભાઈ સંઘર્ષથી શક્તિ ખલાસ થાય છે ને સંઘર્ષથી શક્તિ વધે છે આ બધું અમારું દર્શન જ છે ને એમાં તો વિવરણ કરેલું નથી કોઈ જગ્યાએ આપતા સૂત્રમાં વિજ્ઞાન સમજાય એટલે તમને જવાબ આપી શકે છે ના સમજાયો તો તમને દાદા એવું પૂછ્યું તો હશે ને ક્યાં કે કમલેશ તારે કોઈ પ્રશ્ન છે તારે કઈ પૂછવું છે તો તમે કેમ પ્રશ્ન છે એવું નતું પૂછ્યું સોશિયલ લાઈફ વિશે પૂછેલું વ્યક્તિગત પ્રશ્ન છે એવું મને નથી પૂછ્યું આધ્યાત્મિક પણ એવું નથી પૂછ્યું એટલે મને કે ભાઈ તમારે તારે પ્રશ્ન છે પણ સોશિયલ લાઈફ વિશે પૂછ્યું હતું કે ભાઈ બધું ઘરમાં બધું બરાબર ચાલે ફાધર મધરની સંમતિ છે ને ઘરમાં આર્થિક અડચણ નથી ને આવું એવું પૂછે ક્યારેક ક્યારેક પૂછે પ્રશ્ન તો અત્યારે નથી ઉભો થતો જીવન દરેક નું પ્રશ્નો થી ભરેલું છે ઈચ એન્ડ એવરી પર્સન ધ લાઈફ ઇઝ ફુલ ઓફ ક્વેશ્ચન એન્ડ ધેર આર નો સોલ્યુશન સો ધે ડિઝોલ્વ ઇન પઝલ અને અમારે પ્રશ્નો હોય એનું સોલ્યુશન હોય એટલે પ્રશ્ન પ્રશ્ન રૂપે ના હોય પણ સફરિંગ રૂપે હોય સફરિંગ એટલે ભોગવટો એ ફરજિયાત છે પણ ક્વેશ્ચન ક્વેશ્ચન રૂપે ના હોય અમને એકવાર ઊભું થાય કે આવું કેમ પછી ખ્યાલ આવે કે આજ આ જ હિસાબ છે તારો ભાઈ એમ ઊભું થાય મન છે ને એટલે ઊભું થાય એવું નહીં કે ના થાય થાય વાણીમાં નીકળે પણ સમજાઈ જાય એટલે ક્વેશ્ચન ના થાય એમ એકવાર વાણીમાં નીકળે ક્વેશ્ચન રૂપે પણ અંદર ક્વેશ્ચન અસ્તિત્વ ના ધરાવતો હોય પણ ઉદય કર્મ તો હોય જ ને વિચાર રૂપે હોય વાણી રૂપે હોય અને વર્તન રૂપે હોય અંદર ક્વેશ્ચન ના હોય એટલે તમે સાયન્સ છે આજે અમે પોતે જ્યારે એમ કહેતા હોઈએ કે એકવાર વિજ્ઞાન યથાર્થ રીતે ફંડામેન્ટલી પ્રિન્સિપલી તમે સમજી ગયા તો તમારા જીવનના સામાજિક પ્રશ્નો ધાર્મિક અને આધ્યાત્મિક તમામ પ્રશ્નોનું સમાધાન તમને એમાંથી મળી જશે આવું જ્યારે અમે કહેતા હોય તો અમારે તો પ્રશ્ન હોય જ નહીં ને પ્રશ્ન પ્રશ્ન રૂપે ના હોય હિસાબ રૂપે હોય એવી રીતે એટલે અમારે કન્ફ્યુઝન ના હોય શું ના હોય એટલે આખી લાઈફમાં એવું બન્યું નથી કન્ફ્યુઝન હોય દરેક સંજોગોમાં સફરિંગ આવે અવરોધ આવે બધું જ આવે પણ એ અમને ઘડી ઘડીને ક્યાં લઈ ગયા છે આગળ લઈ ગયા છે અમારો વિલ પાવર કોન્ફિડન્સ ઓર મજબૂત કરતું જાય છે સંજોગો શરૂઆતમાં જ્યારે હું સત્સંગ કરતો તો દાદા ભગવાનના દેહ વિલય પછીની વાત કરું છું પહેલાં તો મારી વાણી બહુ માઇલ્ડ હતી માઇલ્ડ દાદા ભગવાનની હાજરીમાં સત્સંગ કરતો હતો ને ત્યારે મારી વાણી માઇલ્ડ હતી સોફ્ટ વાણી એમ કડક નહીં પણ એમના દેહ વિલય પછી જે વાણી નીકળી એકદમ કડક વાણી સ્ટ્રોંગ એટલે બધાને આશ્ચર્ય થાય
એટલે જયારે હું પહેલી વખત 94માં અમેરિકા આવ્યો ને ત્યારે લોસ એન્જલસમાં મેં સત્સંગ કર્યો હતો, પહેલો સત્સંગ મારો પ્રભુભાઈના ઘેર, અને તે વખતે 60-70 મહાત્મા આવ્યા હતા. તો પછી રાત્રે પ્રભુભાઈએ કીધું કે તમે ક્યાંના પટેલ છો, કે છે. મેં કહું ભાઈ પટેલ નથી વાણિયો, તો કે આ વાણિયાની વાણી ના હોય કે છે. પટેલે જાઓ આખું બોલી જાય કે કડક, કે છે. વાણીઓ ચીપી ચીપીને બોલે કે છે. પણ હું કહું છું ને કે અમારું દેહ વાણિયાનો છે, અમારી પ્રકૃતિ જે છે એ પટેલ લાયા છે, ક્ષત્રિય ટૂંકમાં. જેમ છે તેમ કેવું ના કહી શકે સાહેબ, એ બોલાય નહીં. તમે મારા જાહેર સત્સંગ સાંભળજો યુટ્યુબ ઉપર, તંત્ર 4000 મહાત્માઓની સામે બોલેલો છું. અને બધા એક અવાજે સાંભળે, કોઈ આર્ગ્યુમેન્ટ ના કરે. ખ્યાલ આવ્યો? 101મી જન્મ જયંતિનો જોજો વિડીયો હોય તો અંદર યુટ્યુબ પર. 101મી જન્મ જયંતિ બોમ્બેની છે. અમે કીધું છે કે આપણા જય સચ્ચિદાનંદ સંઘની અંદર કોઈ પણ વ્યક્તિને મહાત્માથી મોટી કોઈ પદવી જ નથી. જેને આત્મા પ્રાપ્ત કર્યો મહાત્મા, બાકી બધી પદવી હોય, આપ્તપુત્ર હોય, સંઘપતિ હોય, કવિરાજ હોય, એ બધી પદવી પાપ પુણ્યના ખેલ છે. આવું બોલવું એટલે ભલ ભલા લઈ જાય સાહેબ, આવું બોલવાની કોઈ હિંમત કરે જ નહીં સાહેબ, કોઈ ના કરે. બધી પદવી મૂકું પાપ અને પુણ્યના ખેલ છે. સાચી પદવી એક જ કે આત્મા પ્રાપ્ત કર્યો માટે તમે મહાત્મા છો. એક પદવી આપણા બધાની સરખી છે, બાકી આ બધી અવસ્થાઓ છે. શું છે? આવે ને તો વાતચીત થાય. પહેલા ટ્રાયલ માં તો આપણે કેટલું કહીએ, એનું કાલ તો બેઝિક વાત નથી કરી. દુખે છે એવું ખબર પડી છે, મને રોગ છે એવું ખબર પડવી જોઈએ. તમે છાવરી લો, પ્રકૃતિના પક્ષો ઉભા લો, તો કોઈ મેળ ના પડે. અને કાલે શું બીજું કોઈ એવું નવું નતું કે જેના હું બેઝિક શરૂ કરું, નહીં તો હું એકડ એક કરું ને તો પાછું એમને સમજી જાય. એવું સમજણ હોય બધી, અપનાવું નથી. આમાં કઈ નવું નથી એમ, એવી વાત છે. અત્યારે ક્યાંક જતો તેમ કે ચોરી ના કરી, જૂઠું ના બોલવું, એ તો મારા મા બાપે કહેતા હતા. તમે મને શું નવું કહ્યું? એવું પોતાની પ્રકૃતિના પક્ષમાં બોલે છે, એમાં સમાધાન એમને મળે નહીં. પણ એટલે આપણે એટલા માટે તો આપણે વાત કરીએ છીએ કે આપણે સ્પિરિચ્યુઅલ સાયન્સ સિવાય, કે જે લો ઓફ નેચર છે, તેના સિવાય કોઈ વાત કરતા નથી. એવું વારંવાર આપણે મોટાભાગના સત્સંગમાં બોલીએ છીએ કે જેના આધારે ચોરી ના કરવી, જૂઠું ના બોલવું, એ આ બધા સબ્જેક્ટ આપણા નથી. તમારો રિલિજિયન કયો છે, તમારી રિચ્યુઅલ્સ કઈ છે, તમારા ગુરુ કોણ છે, એ આપણો સબ્જેક્ટ જ નથી. હું વારંવાર સત્સંગમાં કહું છું કે એ બધા આપણા સબ્જેક્ટ નથી. એટલે જો વિચારક માણસ હોય તો વાતને પકડી લે. ને ખબર છે મેં પછી પણ કીધેલું પછી કે આ સાયન્સ સમજી લેજો, સ્પિરિચ્યુઅલ સાયન્સ. એ ભાઈ સાથે વાત કરી હતી છેલ્લે પછી. ક્રમ વિજ્ઞાન કહું છું, ક્રમ ધર્મ ધર્મ નથી. આ ધર્મ નથી, વિજ્ઞાન છે. એટલે સતત પ્રયોગ કરવાનો, જે જેવો પ્રયોગ કરે છે એને ફળ મળશે. રાઈટ રાઈટ. એટલે માણસ પોતે સમજે એને. ચાલો હવે કે પૂછવું હોય તો પૂછો. કઈ આપણે કોઈ બી સારું કામ કરીએ છીએ તો આપણે મુહૂર્ત જોઈન કરીએ છીએ. તે મુહૂર્ત નું મહત્વ શું હોય? કે ભાઈ એ ટાઈમ તો બધો સારો જ હોય છે, રાઈટ? પણ આપણે એવો સ્પેશિયલ ટાઈમ જોઈને કેમ સ્પેશિયલ વસ્તુ કરીએ છીએ? માનવીની સાયકોલોજી, આપણા ઋષિ મુનિઓ કો, અથવા તો જ્યોતિષીઓ કો કે બ્રાહ્મણો કો, એને ઊભી કરેલું એક સાયકોલોજી. એમાં કશું ફેક્ટ નથી, સાયકોલોજી છે. આપણે રામ ભગવાનને રાજ્યપદ આપવાનો તો ઉદાહરણ આપો એટલે ખબર પડે. એ તો દાદા કહેતા હતા કે રામને ગાદીએ બિહાડવાના હતા ને, તો દશરથ સાથે બધા ઋષિ મુનિઓને બોલાયા દાઢીવાળા, અને પછી કીધું કે ભાઈ આવા અમને ગાદી બિહાડવાનો છે, તમે સારું મુહૂર્ત કાઢી આપો, કારણ કે તમે બધા આના માટે નિષ્ણાત કહેવા. એટલે બધા એ મુહૂર્ત કાઢ્યું કે ભાઈ આ દિવસે ને આ તારીખે, તારીખ તો નથી પણ આ તિથિએ મુહૂર્ત સારું છે. એટલે દાઢીવાળા ને પછી દક્ષિણા આપીને વધારે કર્યા. શું કીધું? તો પછી જ્યારે તારીખ આપ જે તિથિ કીધેલી એ તિથિ એ તો એમને વનવાસ જવું પડ્યું. તે દાદા કે દાઢીવાળા હજુ પાછા નથી આવ્યા, કે ગયા એ ગયા દક્ષિણા લઈને, બધા ખોટા પડ્યા કે. ત્યારથી તો કહેવત પડી કે ન જાણ્યું જાનકી નાથે કાલે સવારે શું થવાનું છે. કોને ખબર છે?
એ તો આ તો સાયકોલોજી છે, ખાલી બનવાનું છે એમાં ફેરફાર થવાનું નથી. પણ આ એક સાયકોલોજી કે ભાઈ આ તારીખે તમે કરો, આ નક્ષત્રમાં કરો, આ ગ્રહ આ સમયે તમે કરો, એક સાયકોલોજી છે. બાકી આપણે બધા જોશ આપણે કુંડળીઓ મેળવીને પડ્યા હોય છે તો એ છૂટાછેડા થાય છે. અહીંયા વગર કુંડળી હાથે રહેતા હોય છે, એવું છે. એટલે કે એવું કે કુંડળીનો કોઈ પ્રશ્ન નથી, સ્વભાવ સ્વભાવનો મેચ ના થાય તો કુંડળી ફાટી જાય, એવું છે. આજે તારામંડળ જે ઉપર છે એની અસર જો પ્રકૃતિ પર થતી હોય, ભરતી છે, ઊંટ છે, એ આના ઉપર થાય, આપણા ઉપર નથી થતી. આપણે પણ પંચ તત્વોથી બનેલા છે. ઓકે, તો એની શરીર ઉપર તો અસર થવાની, શરીર ઉપર અસર ના થાય, આપણને ના અસર થાય, પણ શરીર ઉપર તો કોઈ અસર થાય. એટલે સામાન્ય ભાવે જેમ ઠંડી ગરમી કે વરસાદની અસર થાય છે એવી અસર થાય, પણ ગ્રહોની અસર આપણને સીધી ના થાય. કારણ કે આપણું લાઈફ છે ને જે એ કર્મથી બનેલું છે. શરીર જો જળ તત્વ હોય તો એની અસર તો આપણી શરીર ઉપર થવાની. હા, એટલે એટલે હું એ તમને સમજાવું છું કે શરીર જે છે એને અસર થાય, પણ શરીરને કેટલી અસર થાય એના કર્મના હિસાબ પ્રમાણેની. અત્યારે કોઈને રાહુ નડતો હોય તો તમને ગુરુ તમારા ફેવરમાં હોય, હવે ક્યાં મેર પડે, હવે તેની જગ્યાએ છે ને, પણ પેલા રાહુ નડે છે ને તમને નડતો નથી, રાહુ તેની જગ્યાએ છે ને, એટલે બધા માટે એક જ છે ને, ખાલી માન્યતા છે ખાલી. પણ એટલે કીધું ને કે માન્યતા છે, ઇટ્સ ઓકે. દરેકની પોતપોતાની બિલીફ છે ને, દરેકની ટેરિટરી છે, બિઝનેસ છે, અને માનનારા છે અને મનાવનારા છે, અને ગાડું ચાલે છે. પણ આ તો ફેક્ટ શું છે, કશું જ નહીં. એટલે એક જ વાક્ય દાદા ભગવાનનું, સાયન્ટિફિક સર્કમસ્ટાન્શિયલ એવિડન્સ. નવ ગ્રહો વશનો મતલબ થાય કે નવ ગ્રહો જે હતા એને કશું કરી શકતા નતા. વશ એટલે કંટ્રોલ થોડો હોય કે માલિક થોડો થઈ જાય, એને કશું કરી ના શકે ગ્રહો. આજે કહે છે ને મને ગ્રહો નડે છે, એવું કશું એ ગ્રહો ના કરી શકે એને. અને એના ગ્રહોના જે અધિષ્ઠાયક દેવ હતા, ગ્રહો તો કંટ્રોલ બનાવે તો જળ છે, પણ એના અધિષ્ઠાયક દેવ હોય ને છે સૂર્યદેવ ચંદ્રદેવ, એ ગ્રહોના દેવ હોય એ એના એની સાધનાથી બધા કંટ્રોલમાં આવેલા. શું આવેલા? કંટ્રોલમાં. એટલે એવું કહેવાતું હતું કે પવનદેવ એના શું કહેવાય, પવનદેવ હતા તે એના રાજ્યમાં કે છે સફાઈ કરતા હતા, એવું સાંભળ્યું છે આપણે. આપણને થતી નથી, સાયકોલોજી છે. તો પછી આપણે કેવી રીતે કહી શકીએ કે રાવણ ના કંટ્રોલમાં હતા? રાવણ ના કંટ્રોલમાં એ દેવી દેવતાઓ હતા. તમારી સાધના હોય એટલે એ લોકો તમને સરેન્ડર થાય, મીન્સ તમારું કામ કરે એમ. હા, રક્ષણ કરે કે કામ કરે, બધું હેલ્પ કરે તમને, તમે તમે જે કોઈ કરે પછી. વિદ્યાઓનો ધારણ કરનાર એને વિદ્યાધર કહેવાય. રાવણ બહુ મોટો વિદ્યાધર હતો, પુષ્પક વિમાન બધું એને જ બનાવ્યું હતું ને મંત્રથી. હી ઇઝ અ ગ્રેટેસ્ટ સાયન્ટિસ્ટ એટ ધેટ ટાઈમ. અત્યારે એવો કોઈ સાયન્ટિસ્ટ નથી. આજ ચાલાકી છે, આજ ચાલાકી સિવાય કઈ નથી બીજું. જ્યારે મેજિશિયનના શો છે એ મેજિશિયનના શોનું રહસ્ય એ પણ યુટ્યુબ ઉપર આપેલું છે કે આટલા આટલા શો કરે છે એની પાછળ રહસ્ય શું છે એના પણ યુટ્યુબમાં આપેલા છે. એ તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે આ ખાલી હાથ ચાલાકી છે જે સામાન્ય વ્યક્તિને ખબર પડતી
એવું સેટઅપ હોય, એવું જે મશીન હોય ને એમાં સેટઅપ હોય, સેટઅપ એવું હોય. ના તો મશીન ને બીજું બધું આવતું હોય છે અમેરિકાના, આઈ ગોટ અ ટેલેન્ટ માં તમે જે વસ્તુ નથી જાણતા એ જાણે છે બસ, એટલે તમને એ ભ્રમિત કરી શકે છે. વિદ્યા તો બધા જ પ્રકારની હોય, એનો યુઝ પણ કરી શકે અને મિસયુઝ કરી શકે. મિસયુઝ એટલે સ્વાર્થ માટે, યુઝ એટલે લોકોને હેલ્પ માટે. સાધના કરવાથી સિદ્ધિઓ ઉત્પન્ન થતી હતી, પણ જયારે પોતાના ધર્મમાં સંપ્રદાયમાં આફત આવે ત્યારે એનો ઉપયોગ કરતા હતા. એમને ચમત્કાર બતાવવા માટે નતા કરતા, પબ્લિકને ભેગ કરવા માટે નતા કરતા, લોકોને મુશ્કેલી પડી હોય, આફત આવી હોય ત્યારે ત્યારે એનો ઉપયોગ કરે. પોતાના સ્વાર્થ માટે, પોતાના હું કંઈક મારી પાસે છે એવું બતાવવા માટે, લોકોને એટ્રેક્ટ કરવા માટે ના કરે, એ બધી મિસયુઝ કહેવાય. લોકસંજ્ઞા પ્રમાણે વિદ્યાનો તો યુઝ કરતા કે લોકોમાં જે માન્યતાઓ છે એનાથી મળે, લોકોને બતાવવા માટે કે આકર્ષવા માટે ના કરે, એમ કહું છું. એ બધા જાદુગર કહેવાય, એ બધા જાદુગર કહેવાય. એ લોકો પાસે સિદ્ધિઓ ખરી, આ જે જાદુગરો છે એની પાસે સિદ્ધિ નહીં. આ બધી અચાલાકી છે. તમે કોઈક વાર મેજિશિયનના શો હોય ને એ તમે એમાં બતાવે છે રહસ્ય કે ભાઈ આ પત્તા લાલ થઈ ગયા, કાળા થઈ ગયા, સફેદ થઈ ગયા, કારણ શું એનું તમને આન્સર આપે છે. એ જુદા પ્રોગ્રામ છે. મેજિશિયન શો કરે જુદો પ્રોગ્રામ, અને મેજિશિયનનું રહસ્ય એના બધા જુદા પ્રોગ્રામ હોય છે. એમાં બધું તમને બતાવશે, બધું બતાવશે તમને. એટલે આમાં કોઈ મંત્ર શક્તિ, તંત્ર શક્તિ કશું છે છોકરીને કાપી નાખે છે, બે ભાગ કરે છે, જોડી નાખે છે, આ બધું સ્ટંટ જ છે, 100% સ્ટંટ છે. તીર્થંકરોની હાજરી માંગે છે. હિંસક વાળા પશુઓ, સિંહ હોય બધા, એ કે છે અહિંસક ભાવ ના ભૂલી જાય અને સાથે બેઠા હોય બધા, હિંસક ભાવ એ જુદી વસ્તુ છે અને હિંસક ક્રિયા એ જુદી વસ્તુ છે. હિંસક ભાવ ભૂલી જાય એમનું એન્વાયરમેન્ટ કામ કરે છે, એમની અહિંસક ભાવનાને આધારે એન્વાયરમેન્ટ કામ કરે છે. પણ હિંસક ક્રિયા ના ભૂલી જાય એટલે આપણને એવું બતાવવામાં આવે કે વાઘ અને બકરી બે હાથે પાણી પીવે એમની હાજરીમાં, એવું ધીસ ઇઝ ધ એક્ઝામ્પલ, બરાબર છે. પણ એવું નથી, વાઘ બકરીને મારે ખરા, હિંસક ભાવ ના હોય. શું ના હોય? એક માણસ બીજા માણસને મારે ખરા એવું કે એની હાજરીમાં, હિંસક ભાવ ના હોય. ભાવ ક્રિયા તો ક્રિયા પરિણામ છે ને, એના હાથમાં નથી ને. એટલે આ બધા જે વાંચીને જે બોલે છે ને એની પાસે સેન્સ નથી. આજે હું કોઈ પણ પ્રકારનો ઉદયક્રમ લાવ્યો હોય હિંસા કરવાનો, તો એ કઈ રીતે બદલી શકે? એમનો ના બદલે તો મારો કઈ રીતે બદલાય? સી, યુઝ યોર કોમન સેન્સ. મને ક્વેશ્ચન થયો પણ પછી આન્સર રૂપે અંદર શું મળ્યું? મહાવીર ભગવાનની હાજરીમાં એમનાથી કેવળ એપ્રોક્સિમેટ
50 કિલોમીટર કે મેક્સિમમ 100 કિલોમીટર નોટ મોર ધેન 50 થી 100 કિલોમીટરના અંતરે મહાવીર ભગવાનની હાજરીમાં કલિંગનું યુદ્ધ થયું ને કરોડો માણસ મરી ગયા અશોક કરોડો માણસ ત્યાર પછી આખું એનામાં પરિવર્તન આવ્યું અને બુદ્ધ બૌદ્ધિક ધર્મની સ્થાપના કરીને દેશ વિદેશમાં સમજાય છે પણ હિંસા તો થઈ જ કરોડો માણસ તે જમાનામાં એ સમ્રાટ હતો શું હતો અશોક સમ્રાટ તમને એ ખાલી રાજા નતો સમ્રાટને બહુ મોટી ટેરિટરી હોય એક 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 સ્ટેટનો રાજા ના હોય એની બહુ મોટી ટેરિટરી હોય કેટલાય ખંડિયા રાજાઓ એના હાથ નીચે હોય 50-100 ખંડિયા રાજા ક્યાં રહી ગયો ને એની હકુમતથી ચાલે એને ખંડિયા કહેવાય રાજા તો ખરા પણ હકુમત એની ચાલતી હોય એવી રીતે એમની કઈ વિદ્યાઓ કઈ સિદ્ધિઓ કયા અતિશય તીર્થંકરોની હાજરીમાં કે વાતાવરણ અનુકૂળ હોય એના સંજોગો સરખા હોય હવે એ બધું શક્ય પણ કહે છે કે મહાવીર ભગવાનની પહેલી દેશના ફેલ ગઈ હતી કોઈ આવી શક્ય નહોતું કારણ કે કોઈ તૈયાર જ નહીં થાય પછી અતિશય સમજાવો કે એમની સિદ્ધિઓ કઈ રીતે કામ કરે છે એમની વિદ્યાઓ કઈ રીતે કામ કરે છે એમની હાજરીમાં કારણ કે એ તો કેવળ જ્ઞાન સ્વરૂપમાં દશામાં બેઠા હોય તો એ બધી પૌગલિક ક્રિયાઓ બધી છે આખી કે દેવ દેવીઓ કરતા હોય કે કુદરત તમે કોઈ એ એવું છે કે અમે કોઈ પણ તીર્થંકરની દેશના ક્યારે નિષ્ફળ ના જાય કારણ કે આ દૈવીકૃત હોય છે કેવું હોય છે મનુષ્યકૃત નથી મનુષ્ય મેનેજ નથી કરતા એને ભગવાનની બધી દેશનાઓનું મેનેજમેન્ટ દેવો કરે અને દેવો હોય ત્યાં બધા જ પ્રકારના પ્રલોભનો હોય શું છે પ્રલોભન પ્રલોભન એટલે આકર્ષણ ખ્યાલ આવ્યો હોય એટલે મનુષ્યો ત્યાં જાય જ અને મહાવીરની દેશનામાં પણ ગયા તા જ પણ એકે પામ્યો નહીં એટલે કોઈએ દીક્ષા ના લીધી સાધુ સાધ્વી ના થાય એવા હિસાબ એ જે રીતનું હશે તે કારણ કે પહેલી જ દેશના આપે ભગવાન ત્યારે જ દીક્ષા લે એક લેડીઝ અને જેન્ટ્સ બંને એક એક મિનિમમ લે ત્યાર પછી ભગવાન ચતુર્વિધ સંઘની સ્થાપના કરે સાધુ સાધ્વી શ્રાવક ને શ્રાવિકા એને ચતુર્વિધ સંઘ કહેવાય ફોર બ્રાન્ચીસ સમોવસરણ અને એનું આયોજન એ મનુષ્યકૃત નથી દેવકૃત છે એટલે દેવો બોલાવે એટલે બધું આકર્ષણ હોય એમ કહું છું ખ્યાલ આવ્યો આવે તો મનુષ્ય જ પણ આકર્ષણથી ખેંચાય હું દાખલો આપું આપણે હ્યુસ્ટનની અંદર અહીંથી 50 કિલોમીટર દૂર કે 50 માઇલ દૂર કોઈ મોટું ભવ્ય મંદિર બનતું હોય અને એ મંદિરના જે સ્થાપકો હોય એ બધા અબજોપતિઓ હોય એના ટ્રસ્ટીઓ કે વહીવટ કરતા અને એવું નક્કી કરે કે ફલાણા દિવસે સન્ડે જે લોકો આવશે સવારથી સાંજ સુધી એને જમવાનું આપશે અને બધાને 100-100 ગ્રામની એક લગડી આપવામાં આવશે સોનાની તો કેટલા માણસ જાય હવે આ તો મનુષ્યની વાત છે તો દેવો તો શું ના કરી શકે આ તો મનુષ્યની વાત કરું છું દેવો શું ના કરી શકે બધું જ ગિફ્ટ આપે એને ક્યાં ખિસ્સામાંથી આપવાનું છે બધું જ અદભુત વાતાવરણ હોય છે એનું વાતાવરણ અદભુત હોય અદભુત અને દેવી દેવતાઓ તમે પ્રત્યક્ષ જોઈ શકો છો ભક્ત આંખે જ જોઈ શકાય હા તીર્થંકરની હાજરીમાં દેવી દેવતાઓ બધું તમે જોઈ શકો પોતાના સ્વરૂપ સાથે આવે આખું મેનેજમેન્ટ જ એ કરે લોકો આયોજન આ તે બધું ને કોઈ દિવસ એમ ના થાય કે ભાઈ ભગવાનનું આ દેશના હતી એ ફેલ ગઈ એવું બને નહીં ફેલ ગઈ એટલે કે કોઈએ દીક્ષા ના લીધી બધા તીર્થંકરોની પહેલી દેશના સફળ થાય અને પહેલી દેશનામાં દીક્ષા લે સાધુ અને સાધ્વી અને ત્યાર પછી ચતુર્વિધ સંઘની સ્થાપના કરે ત્યાર પછી ઓફિશિયલ સંઘની સ્થાપના થઈ કહેવાય ત્યારથી પછી એમનું શાસન કહેવાય જ્યાં સુધી ચતુર્વિધ સંઘ સ્થાપે નહીં ત્યાં સુધી એમનું શાસન ના કહેવાય એ પાછલા તીર્થંકરનું શાસન કહેવાય જન્મ થાય તોય દીક્ષા લે તોય પણ જ્યારે કેવળ જ્ઞાન પામીને પહેલી વખત જ્યારે ચતુર્વિધ સંઘની સ્થાપના કરે ત્યાર પછી એમનું શાસન શું થઈ જાય શરૂ થાય દેવો રાજી નતા નહીં પબ્લિક કોઈ પામ્યું નહીં પબ્લિક આવી ખરી જેમ દાદા ભગવાનનું સત્સંગ ચાલતો હોય દર વખતે 5-10 વ્યક્તિઓ જ્ઞાન લે
એવું એ બને કોઈ દિવસ કે કોઈ ના લે જ્ઞાન અઠવાડિયા સુધી રહ્યા હોય તો એવું કોઈની તૈયારી જ ના હોય તો શું કરે? આવે બેસે સમજાવે પણ કોઈ તૈયાર જ ના થાય તો શું કરે? એટલે જેમ આવું થાય છે એવું તે વખતે થયેલું એમ. એમના પ્રયત્ન તો હોય પણ સફળતા નિષ્ફળતા નથી ને કોઈના હાથમાં. આવું પણ તીર્થંકરના કેસમાં આવું અપવાદ કે આવું બને નહીં, જલ્દી પહેલી જ દેશનામાં પામી જાય. પણ કંઈક એવા કંઈક જીવો પરિપક્વ નહીં આવ્યા હોય કે જેથી પામે, એટલે દેશના આ રીતે નિષ્ફળ ગઈ. કોઈ આવ્યું નહીં એ રીતે નહીં. એટલે આ બધા જે કહે છે ને એમના અતિશયો કેવા હોય, બધા એમના અતિશયો ભગવાનના એટલે કે તીર્થંકરના અતિશયો બધા એબનોર્મલ હોય, નોર્મલ ના હોય. જેમ કે ભગવાનનું શરીર એવું હોય, ચરમ શરીર હોય, એટલે એને કાપી શકાય નહીં, છેદી શકાય નહીં, બાળી શકાય નહીં. કાપી ના શકાય, ભાલાથી છેદી ના શકાય અને અગ્નિથી બાળી ના શકાય એવું એમનું બોડી હોય તીર્થંકર. જ્યાં સુધી અંદર આત્મા હોય એ બરું નાખ્યા હતા, એ તો કાનના ભાગમાં હતા અને એ એમનો હિસાબ હતો અને પછી રિપેર બી થઈ ગયું પાછું, ખ્યાલ આવે ને? એ પણ એ એમનો વિશિષ્ટ પ્રકારના ભારે કર્મો હતા હિસાબમાં. બાકી આટલો મોટો ઉપસર્ગ નથી આવતો. આવો છેલ્લા તીર્થંકર હતા, કળિયુગ આવવાની તૈયારી જ હતી એટલે આ બધા ભારે હિસાબો એમને બધા ઉકલી ગયા. કારણ કે હિસાબ પાર્શ્વનાથનું આયુષ્ય તો લાંબુ હતું અને એમનું આયુષ્ય ટૂંકું હતું. ટૂંકા આયુષ્યમાં એમને બહુ ભોગવટો આવ્યો મહાવીરના. દાદાએ કહ્યું કે બધા તીર્થંકરોમાં વધારે દુઃખ મહાવીર ભગવાનને, સૌથી આયુષ્ય ઓછું અને ભોગવટો વધારે હતો. પાછા છેલ્લા તીર્થંકર ને તરત જ કળિયુગ આવવાનું, એટલે ના એમનું લોહી લાલ ના હોય, સફેદ હોય. એમનું લોહી સફેદ હોય, એ સફેદ એટલા માટે હોય કે એટલે એને વાત્સલ્ય મૂર્તિ કહેવાય. હંમેશા વાત્સલ્ય શબ્દ કેમ લાગુ પડ્યો? એ મા ઉપરથી લાગુ પડ્યો કે માને લોહીમાંથી દૂધ કેમ થઈ જાય છે? વાત્સલ્યને કારણે. એવું એ લોકો વાત્સલ્ય મૂર્તિ હોય જીવ માત્ર માટે, એટલે એ લોકોને બ્લડ મિલ્કમાં ટ્રાન્સફર થઈ જાય. એટલે લોકોનું કોઈ પણ ઠેકાને પંચર પાડો તો દૂધ જ નીકળે અંદરથી, એટલે ટૂંકમાં સફેદ નીકળે એમ, લાલ ના હોય બધા તીર્થંકરોને, એટલે એને વાત્સલ્ય મૂર્તિ કહેવાય. જીવ માત્ર માટે એક જ સરખી કરુણા હોય કે આ જીવ કેમ કરીને તમામ પ્રકારની અજ્ઞાન અને બંધનો અને જન્મ મરણમાંથી મુક્ત થાય, આ એક જ ભાવ હોય એમનો. દયા ના હોય, કરુણા હોય. શું છે? એટલે કરુણા હોય એમને. શું હોય? દયા ના હોય ભગવાનને. દયા કનેક્ટેડ વિથ બોડી અને કરુણા કનેક્ટેડ વિથ સોલ. આલોચના અને નિંદા એટલે પણ શું કનેક્ટેડ છે? આલોચના તો જુદી વસ્તુ છે. આલોચના બે પ્રકારની હોય, પોતાના પોતાની આલોચના પણ કરતા હોય પોતા અને બીજાની આલોચના પણ કરતા હોય. આલોચના કરવી એટલે કે સામેવાળા વ્યક્તિના વ્યવહારથી પોતાનું વ્યૂ પોઈન્ટ કહેવો, અને નિંદા કરવી એટલે એપ્રોચ જ નેગેટિવ. આલોચકનો એપ્રોચ નેગેટિવ ના હોય એને આલોચક ના કહેવાય. આલોચક એટલે કે તમને બ્લન્ટલી કહે કે આ તમારી પ્રકૃતિ બરાબર નથી. નિંદા કરવી એટલે આલોચક મોટે ભાગે આપણે ફ્રન્ટ વોરિયર હોય, કેવા હોય? અને નિંદક હંમેશા બેક વોરિયર હોય. કોઈના કાનમાં જીન કહી આવે એ બધા નિંદક કહેવાય અને આલોચકો ફ્રન્ટમાં કહે. આપણે એ તમારા હિત માટે કે છે. હામે કે તો હિત વાળો છે, પાછળ કે તો નિંદક છે, સમજી લેવાનું. નિંદક કો જે સામે કે જ નહીં એટલી એના હિંમત જ ના હોય. એ તો લાગે તો ખરું જ ને, ખોટું તો લાગે જ ને, ખોટું તો લાગે જ. ના ના, આ તો સોશિયલ છે ને બધું, આ તો બધું સોશિયલ છે. આલોચના નિંદા બધું સોશિયલ છે, રિલેટિવ. અને આત્મા સાથે
કોઈ લેવા દેવાની. આ બધું વ્યવહાર સત્ય છે, વ્યવહાર સત્ય. આપણે તો કઈ આલોચકમાં કે નિંદામાં બકી ઊંડા ઉતરવાની જરૂર નથી. આપણે તો એક જ ભાવ કરો કે મારી વાણી સ્યાદવાદ હોવી જોઈએ, વર્તન સ્યાદવાદ હોવું જોઈએ, અને વિચારો સ્યાદવાદ હોય, એવી હે અંતર્યામી પરમાત્મા મને શક્તિ આપો. આપણે છૂટવાના કામી છે, આપણું કામ સુધારવાનું નથી. એટલા માટે રોલ છે, રોલ આપણે નિભાવી જાણો કે આપણી પ્રકૃતિ જેવી લઈને આવ્યા હોય, પણ એ પ્રકૃતિ જ્યાં બીજાને દુઃખરૂપ આપણી પ્રકૃતિ છે ત્યાં કરેક્શન કરી નાખો કે આવી પ્રકૃતિ ના હોવી ઘટે. આપણે સાચા હોય કે ખોટા હોય, પણ દુઃખરૂપ છે ને એ વિના હોવી જોઈએ. બસ આ જગત પ્રેમથી નથી ઊભું, વેરથી ઊભું છે. તેનાથી ઊભું છે આ જગત પ્રેમથી નથી ઊભું, વેરથી ઊભું છે. એકબીજાના વેરથી જ આ જન્મ મરણના ચક્કર, રાગ દ્વેષ, કસાયો ચાલ્યા જ કરતા હોય છે. એન્ડલેસ પ્રેમથી છૂટાય. પ્રેમ એટલે શું? પ્રેમ એટલે નિર્દોષ દ્રષ્ટિ. જીવ માત્ર નિર્દોષ જોતા આવડે તો એ પ્રેમ કહેવાય. કવિરાજનું પદ છે ને, જગત ભોગવતું કોઈ નથી ફક્ત અપમાન ના ડરથી. અપમાન ના ડરથી નથી ભોગવતું. લોકોને શું લાગશે? એટલે તારા પૈસા છે, તારે વાપરવાનું છે, લોકોને જે લાગવું હોય લાગે. આપણે ક્યાં દેવું કરીએ છીએ? લોકો દેવા કરીને જલસા કરતા હોય છે. આપણે આપણા તો વાપરીએ. જગતને જે લાગવું હોય લાગે. જ્યાં સુધી તમે કોઈને દુઃખ આપતા નથી અથવા દુઃખ આપવાનો ભાવ નથી, તો તમારે આ જગતના ઓપિનિયન સાથે કોઈ લેવા દેવા નથી. એની અણસમજણ છે. શું છે? ધેટ્સ ઇટ. સો જીવન હળવા થઈને જીવો. કેવું જીવો? હળવા થઈને. જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં પણ જીવો હળવાથીને, ટેન્શન રાખીને ના જીવો કે હવે આજે આપણી પાસે આટલી મિલકત છે, બે વર્ષ પછી શું થશે, પાંચ વર્ષ પછી શું થશે. એટલે આવું ના વિચારો ભાઈ. આ જે કંઈ કમાયા છે 10 વર્ષમાં જ કમાયા છે, અને આગળ બધું મળ્યા જ કરવાનું છે એના પ્રમાણે. માટે ટેન્શન ના કરો. આજની મિલકતના આધારે તમારું લાઈફ જેવું નક્કી ના કરો. આગળ આવશે ખરું અને જશે ખરું. દવા નથી. રોગ બાકી ગમે તે ચેનલ ચાલુ કરો, ગમે તે વાત કરો, શાંતિ રાખો, ચિંતા ના કરો, સારું થઈ જશે. કેવી રીતે થશે એ જવાબ ના થાય. ના થાય દાદા ભગવાન કહેતા હતા કે પેલા સંન્યાસીઓ કે ને, અહમ બ્રહ્માસ્મિ, બ્રહ્મ સત્ય જગત મિથ્યા, એવું બોલે ને કે 3 દિવસ સુધી ખાવાનું આપો, ખબર પડશે મીઠા છે કે સાચું છે. દાદા ભગવાન કહેતા હતા કે 3 દિવસ સુધી ખાવાનું ના આપો, ખબર પડશે કે મીઠા છે કે સાચું છે. બ્રહ્મ સત્ય છે અને જગત એ સત્ય છે. જગત રિલેટિવ સત્ય છે, બ્રહ્મ રિયલ સત્ય છે. અસત્ય ના કહેવાય એમ. એ આ જગત એ પણ સત્ય છે, હિસાબી સત્ય છે. અને પેલું આત્મા છે એ કાયમનું સત્ય છે. પણ એને ખોટું તો ના જ કહેવાય, નથી એવું તો ના જ કહેવાય ને. એક્ઝિસ્ટન્સ નથી એવું ના કહેવાય, છે જ. એટલે ટેમ્પરરી સત્ય છે. શું છે? જગત અને જગતના હિસાબો બધા ટેમ્પરરી સત્ય છે, અને આત્મા પરમેનન્ટ સત્ય છે. પણ એને અસત્ય ના કહેવાય. શું કહો છો બોલો બીજું? આ જગત આપણે જે જગત શબ્દ વારંવાર બોલીએ છીએ, જગત એટલે શું? જગત એટલે આપણું પ્રોજેક્શન.
આખું યુનિવર્સ એ આપણું પ્રોજેક્શન નથી, જેની સાથે આપણા લેવડ દેવડ ના હિસાબ છે ને એ આપણું જગત છે. બાકી બધે ઠેકાણા તો આપણે વિતરાગ જ છે, નહીં રાગે નથી, દ્વેષ નથી. આ દોડિયા બાજુ રહેતો હોય આપણે રાગદ્વેષ કશું જ ના હોય એના હાથે, આપણે વાટકી વ્યવહાર ના હોય એની હાથે. એવું જ્યાં હિસાબ છે એ આપણું જગત છે, આ નીકળતી દુનિયા એ આપણું જગત નથી. પણ જેટલો આપણો હિસાબ છે એ આપણું જગત છે. આ મન વચન કાયા એ પહેલું જગત છે, એના આધારે તો હિસાબ હોય ને. આ ના હોય જગત કેવી રીતે બહારનું હોય? આ તો એકલો છે, આ સાધન છે, આના આધારે ભોગવટો છે. શું છે? આ ના હોય તો ભોગવટો કેવી રીતે હોય? ઇન્સ્ટ્રુમેન્ટ. મન વચન કાયા એ કર્મ ભોગવવાનું સાધન માત્ર છે, એ પુરુષાર્થ કરવાનું સાધન ન હોય. અને જેવા કર્મો પતી જાય એ સાધનને બાળી નાખવાનું, પતી ગયું. પણ આપણે થોડા બળી જવાના છે, આપણે તો જે નવા કર્મો બાંધ્યા હશે અને આત્મા એ પાછું એનું રિવર થાય. જે નથી વિચારવાનું તે વિચારે છે. જ્ઞાની પુરુષ દાદા ભગવાન નો એક પ્રસંગ કહું જે એમને કહેલો છે. એ કહે છે, હું ને કનુભાઈ બોમ્બે જતા હતા. પહેલા જમાનામાં તો રિઝર્વેશન ને આવું તેવું કંઈ હતું નહીં, એસી બેસી કશું જ નહીં, ચાલુ ડબ્બામાં બે જવાનું, કશું જ ના હોય, ચાલુ ડબ્બામાં બે જવાનું, હૈસો ભેગું હૈસો. તે પછી છેલ્લી ઘડીએ પહોંચેલા લોકો ગાડી ઉપર 5-10 મિનિટ પહેલા, એટલે આખો ડબ્બો ફૂલ ભરાઈ ગયો હતો. સીટો તો બેસવાનું તો હતું જ નહીં, પણ વચ્ચે બી બધું ભરાઈ ગયું હતું. ત્યાં બેનો નંબર લાગ્યો બરાબર પેલા બાથરૂમ પાસે. એટલે પછી રાત થઈ, ઊંઘ તો આવે ને, પછી 10 વાગે બેઠા હોય તો 12 વાગ્યા સુધી બેહો, પછી તો ઊંઘ તો આવે ને, આખો દિવસ જાગેલા હોય એટલે. એટલે પછી દાદા કે છાપું કાઢો, આપણે કહે છે ન્યૂઝપેપર પાથરી દીધું, અને કે છે ચાદર લાયા છે ને, ઓઢવાનું ઓઢીને ઊંઘી જાવ. તો પછી ત્યાં બાથરૂમને ભાગ હતો એટલે ત્યાં બધા આવે અને જાય, આવે અને જાય, તો સ્વાભાવિક જ છે ને. એટલે પછી આ કે આ કનુભી છે ને વાગડી આમ ઉછકળીને જુએ કે કોણ આવ્યું કોણ ગયું. એટલે 2-4 વખત આવું જોયું એમને. દાદા કે ઊંઘી જા ને, આંખું બંધ થાય પછી કશું નથી, આ જાગતાની ઉપાધિ છે. આપણે જે પરિસ્થિતિ મુકાય છે ઊંઘી જાવ તો આત્મામાં રહેવું, આપણે હવે જાગશો તો આ બાથરૂમમાં રહેશો. ઊંઘી જાવ શાંતિ કે સુધાર્થમાં સુધાર્થમાં કરતા કે છે, ઓડીને ઊંઘી જાવ કે છે, જેને આવું એને જવું હોય જાય. એટલે આવા એમના જે મને નાના દાખલા બનેલા એ સત્સંગમાં ઘણી વખત કહેતા હતા, પણ ઇફેક્ટિવ હોય, આપણને જાગૃત કરે એવા હોય. અમારે હોટેલ હતી પહેલા, ત્યારે એવું જ હતું, ગોળીઓ આવ્યો સહેજ રૂમમાં તકલીફ છે, બાકી બીજી રૂમો તો છે નહીં. કે કશો વાંધો, મને તો રૂમ આપને કે લાઈટ બંધ કર્યા પછી ક્યાં ખબર પડે કઈ રૂમ છે. હું હેમ્પટનમાં રહું, મોટી હોટલમાં રહું, નાની મારું કારણ લાઈટ બંધ કરું, મને ક્યાં ખબર પડે. સાચી વાત છે, આ વાત છે તમારી. ખરેખર આ જીવન છે ને આપણું, લાઈફ બધાનું, એ બધાનું લાઈફ જે કઈ ભોગવટા હોય પણ મુક્ત મને જીવવા જેવું છે. બોજા સાથે જીવવાનું જેવું નથી, કારણ કે બોજા સાથે જીવીશું તો આ બહારની પરિસ્થિતિ બદલાવાની નથી. માટે મુક્ત મને જુઓ કે ભાઈ આ સંજોગ જઈ રહ્યો છે, આ સંજોગ જઈ રહ્યો છે, આ સંજોગ જઈ રહ્યો છે, બોજો ના વરગાડો. હું 25 વર્ષથી મહેનત કરું છું એવું ના બોલું, 25 વર્ષનો સમય ગયો, શ્વાસ બી ગયો, આયુષ્ય ગયું, હવે આજે શું કરું છું એટલું જુઓ. આ તો 25 વર્ષનો ડોળો આજે લે કહેલાયો કે 25 વર્ષ છોકરાને ભણાવ્યો ગણાયો મોટો કર્યો એને, હવે કે જુદો થઈ ગયો, અમારે કામમાં જરૂર હતી ત્યારે. એવું જ હોય આ જગતમાં,
આજે શું પરિસ્થિતિ છે એમાં તમે સંભાવ મારો. પાસ્ટ યાદ કરવું હિતકારી નથી, પાસ્ટ ઇઝ ઓલરેડી પાસ, પસાર થઈ ગયું છે. જે વખતે જે સમય હતો ત્યારે તમે ભોગવ્યું છે, હવે આજે યાદ કરીને ભોગવવાનું કારણ શું છે એમ પૂછું છું. અત્યારે આપણે વર્તમાનમાં શાંતિથી બેઠા હોય, કોઈ ઉપાધિ ના હોય, તો એ ભૂતકાળનું યાદ કરીએ આપણે કે પેલો 10 વર્ષ પહેલા પૈસા લઈ ગયો હજુ પાછા આપતો નથી. એટલે પણ અત્યારે ક્યાંયની જરૂર છે યાદ કરવાની? વિચારો ભલે આવે ને, પણ સપોર્ટ તો આપણો ના હોવો જોઈએ ને. જીવતા આપણાથી, વિચાર થોડા જીવતા છે, એ તો જડ છે. આપણે ભળીએ તો જીવતા થાય. આપણને મગજમાં અનેક વિચાર આવે છે, બધા વિચાર અસર નથી કરતા. જ્યાં ભળી જઈએ છે એની જ અસર થાય છે. તો પછી વિચારો તો પોતે જડ છે દાદા. ભગવાનની ભાષામાં દાદા કે વિચારો તો નપુંસક છે, તું પુરુષ શું કહે છે? એ થોડો પુરુષ છે દાદા. ભગવાનનો શબ્દ કહું છું કે વિચારો તો નપુંસક છે, એ નથી સ્ત્રીલિંગ, નથી પુરુષલિંગ. હા, તું પુરુષ શું કહે છે? એ તો નપુંસક છે કે છે. નપુંસક નો મતલબ થાય એની પાસે કોઈ ફ્રીડમ નથી. આવી ને જાય એનો સ્વભાવ છે. જે ભરેલા છે એ ખાલી શું થાય છે? એક્ઝોસ્ટ થાય કરે છે. બટ નેચરલ. કેવા? બટ નેચરલ. લેટ્સ સી. તું પુરુષ છે એકા સંદર્ભમાં. આત્મા પુરુષ તું છું. વિચારો પુરુષ નથી, એ તને કઈ રીતે ગભરાઈ શકે? પણ તારી વિચારો સાથેની આત્મીયતા, એના આધારે તને ભય લાગે છે કે આ વિચાર પ્રમાણે થશે તો. સમજાય છે ને? શાસ્ત્રોમાં એવું ક્યાંક છે ને, કૃષ્ણ ભગવાન ને રાધાના પ્રસંગમાં કહે છે કે એને પણ એવું કહ્યું હતું કે આ ગામમાં કોઈ મેં પુરુષ નથી જોયો. હા, એ તો પ્રસંગ છે. તો એ કઈક તમે કોઈ એ સંદર્ભમાં કહ્યું હશે. એટલે એ કૃષ્ણ ભગવાન અને રાધા એ બંનેના સંવાદ એવા છે કે કૃષ્ણ અને રાધા બંને દેવલોકમાં ગયા. મોક્ષમાં તો નથી ગયા, પણ દેવલોકમાં ગયા. અને દેવલોકમાં રાધા અને કૃષ્ણ બે હામહામી ભેગા થાય છે. દૂરથી રાધા આવતી હોય છે, કૃષ્ણ ભગવાન જોયા કરે છે કે આ રાધા છે. રાધા તો સહજ રીતે આવે છે ને કૃષ્ણ ભગવાન વિચલિત થઈ જાય છે કે મને જોઈને રાધાને કશું થતું નથી. એટલે પછી જેવા નજીક આવે છે રાધાને પૂછે છે કે મને જોઈને તને કશું આકર્ષણ થતું નથી એમ? તો રાધા કે ના, હું તો નોર્મલ છું. તો કે મને તો તને જોઈને થાય છે કે છે. કૃષ્ણ ભગવાન કહે છે તો તને નથી થતું એનું કારણ શું કહે છે? તો કહે છે કે અમે જે કૃષ્ણને માનતા હતા, શું કીધું? અમે જે કૃષ્ણને માનતા હતા એ કૃષ્ણ કયો હતો? કે જેને ગોવર્ધન પર્વત ઊંચી અને હજારો લોકોને રક્ષણ આપ્યું, નાગ દમન કરી હજારો લોકોને શુદ્ધ પાણી આપ્યું, એનો ઓળખીએ છે. અમે એ કૃષ્ણને ઓળખતા નથી કે જેને સુદર્શન ચક્રથી લાખો લોકોને મારી નાખ્યા, જેને યુદ્ધ કરવાની પ્રેરણા આપી મહાભારતમાં, એ કૃષ્ણને અમે ઓળખતા નથી. એને પ્રેમ કરતા નથી અમે, પહેલાંને પ્રેમ કરીએ છીએ. એને માનવ માનવતાવાદી કાર્યો કર્યા છે એ પ્રશ્નને અમે ઓળખીએ છીએ. એટલે પછી કૃષ્ણ ભગવાન જવાબ આપે છે કે રાજા, તને તો મારા માટે પ્રેમ હોય આ ઉંમરમાં, બરાબર છે આ લાઈફમાં, પણ તને ખ્યાલ ના આવે કે અમારું લાઈફ તો પ્રેમથી બિયોન્ડ હોય. અમે સોશિયલ કામ સાથે બંધાયેલા હોય, સમાજના જવાબદાર વ્યક્તિ હોય, એટલે અમારે પ્રેમ સિવાય પણ ઘણું બધું હોય, રિસ્પોન્સિબિલિટી એઝ અ વાસુદેવ તરીકે એમની જવાબદારી હોય કે સંસ્કાર સમાજની રક્ષા કરવી, સંસ્કારોની રક્ષા કરવી, ધર્મની રક્ષા કરવી, એ અમારી ફરજ હોય. પ્રેમ એ અમારા જીવનનો ભાગ હોય. પ્રેમ એ સર્વસ્વ ના હોય, લૌકિક પ્રેમની વાત છે. એટલે આવું, એટલે દરેક વ્યક્તિની દ્રષ્ટિ શું છે એની વાત કરું છું આ એક્ઝામ્પલ ઉપરથી.
દરેક વ્યક્તિ પોતાની દ્રષ્ટિથી જુએ ને, એના આધારે માપ કાઢે ને. માન માન પુરુષ જે હોય એનું લાઈફ તો બહુ સમાજ માટે બહુ ઉત્તમ હોય, એમાં આવું બધું આવે જ અંદર. પણ સામાન્ય વ્યક્તિ એને જીરવી શકે નહીં, એને એવું લાગે કે આવું કેમ કર્યું એવું લાગે. એટલે જ્ઞાનીઓને અથવા તો સમર્થ વ્યક્તિઓને કડવા એટલા સહેલા હોતા નથી. દે આર મોર રિસ્પોન્સિબલ ફોર સોસાયટી. ઓકે, એવી જવાબદારી લઈને આવ્યો, જવાબદારી લેતા નથી હોતા, લઈને આવ્યા હોય, એવો રોલ લઈને આવ્યા હોય, તારે તેમને પોસ્ટ મળી હોય, નહીં તો ક્યાંથી મળે તમને? આ દેશના પ્રેસિડેન્ટ થવાની પોસ્ટ ક્યારે મળે કે તમે આ દેશનું કંઈક હિત કરવાનું કંઈક ભાવ કર્યો હોય ઉત્કૃષ્ટ પ્રકારનું અને પુણ્ય હોય તમને પોસ્ટ મળે? એમને થોડી પોસ્ટ મળી જાય છે, કંઈ વિધાઉટ એની રીઝન મળે કે ના મળે? પછી તમે તમારા જીવનમાં પદવી મળ્યા પછી સફળ થાવ કે નિષ્ફળ થાવ એ જુદી વસ્તુ છે, પણ તમારો ભાવ આવો ના હોય તો તમને સંજોગો મળે જ નહીં. કોઈ કાર્ય આ જગતમાં એમને એમ થતું નથી, હિસાબથી જ થાય. એટલે આપણને એમ લાગે કે આ માણસ કેમ રાતોરાત આવી ગયો, એવું કોઈ રાતોરાત આવતું નથી હોતું. કોઝની ઇફેક્ટ રૂપે આવે છે. દરેક વ્યક્તિ સમાજની બધી જ પ્રક્રિયાઓમાંથી પસાર થાય એવું જરૂરી નથી. કેટલીક વ્યક્તિઓ એબનોર્મલ એવી હોય જે સીધી આગળ આવી જાય, એવો રોલ લઈને આવ્યા હોય, કારણ કે સ્ટેપ બાય સ્ટેપ આગળ લાવવાનું જિંદગી પૂરતી જાય છે. એના એવા સંજોગો લઈને આવ્યા હોય તારે જ બને ને. એ બધા અઘોરી બાવાને સિદ્ધિઓ બિદ્ધિઓ પ્રાપ્ત ના થાય, આ આપણી માન્યતા છે. હા, એ લોકોની મસ્તીમાં હોય, આ દુનિયાથી મુક્ત રહેતા હોય એની મસ્તી હોય લોકોને, શું છે? બધાની સિદ્ધિ બિદ્ધિ ના હોય. કોક વિશિષ્ટ પ્રકારનો સાધક જીવ હોય એની પાસે અપવાદ રૂપે હોય, પણ આમ બધા આ બાવાઓ પાસે સિદ્ધિ ના હોય. આપણે ગભરાતા હોઈએ છીએ, અથવા તો આપણને એમ થાય કે એની પાસે કંઈક હશે એવી આપણી માન્યતા છે, એમ તો કશું ના હોય. આ તો કોક જ એવો હોય કોઈ ચોખ્ખા હોય એને સિદ્ધિ પ્રગટ થાય, પણ એ અપવાદ રૂપે હોય. કેવી હોય? આ કાળમાં તો ક્યાં સાધક છે, ક્યાં છે આ બધી મસ્તી? બધી આ સંસારી લાઈફથી મુક્ત છે એની મસ્તી છે. ખાવાની જવાબદારી નહીં, પીવાની જવાબદારી, શરીર માદું ના પડે અને કુદરતી વાતાવરણમાં રહેવાનું, કોઈ ટેન્શન નહીં, કશું વિચારવાનું નહીં. હવાર બપોર હાથ ડાટ ગમે તું થાય, વિચારવાનું જ નહીં. કહું છું કશું વિચારવાનું જ નહીં, સંસાર માટે શું છે કે શું નહીં એવું. એટલે મસ્તી વાળું લાઈફ હોય. કેવું હોય આ લોકો? એ તમે ત્યાં જાઓ હિમાલયમાં કે જૂનાગઢમાં તો એ ચરસ વરસ પીતા હોય, એ મસ્તીમાં હોય લોકો, આવું બધું હોય. આપણે ટીકા નથી કરતા, પણ કારણ કે એ લોકો બીજો સબ્જેક્ટ નથી, શું કરે હવે? સાધુ છે કશું, આ લોકો માટે કશું નહીં કરો કે આ લોકો જો માગે કે નહીં કરો પછી શ્રાપ આપે, વોટ ઇઝ ધેટ એક્ઝેક્ટલી? રોંગ બિલીફ છે. આ કાળમાં શ્રાપ કોઈના ફરતા હશે? એના ઠેકાણ ના હોય તો આપણને શ્રાપ શું આપવાનું? આ તો આપણે જરા ગભરાઈએ જરા, કારણ કે એની એનું સ્ટેટસ એવું હોય એટલે આપણને લાગે કે હમણાં શ્રાપ આવશે ને આપણને ભસ્મ કરી નાખશે. નામ એવી કોઈ ગભરાવાની જરૂર નહીં કોઈનાથી. હા, કોઈના માટે આપણે અવળો ભાવ નહીં કરવો જોઈએ અથવા કોઈને દુઃખ નહીં આપવું જોઈએ, એ ઓકે છે. પણ ગભરાવાની પણ જરૂર નથી કે આમ કરી નાખશે ને આમ કરી નાખશે. કંઈ કોઈનાથી કશું શેકવે પાપર ભગાય એવું છે નહીં કોઈનાથી. આ જગત ન્યાય સ્વરૂપ છે. કેવું છે? આ જગત ન્યાય સ્વરૂપ છે. આ જગત કોઈની સ્વતંત્રતા હોય એ સ્વતંત્રતાને ઉપર બાધક થતું નથી. બધા વ્યક્તિઓના જે જે હિસાબો છે એ કુદરત પૂરા કરાવડાવે જ છે, એને કોઈ રોકી ના શકે, સુખના હોય કે દુઃખના હોય. માટે
આ જગતની અંદર કોઈની પાસે એવી સ્વતંત્રતા નથી કે કોઈ સ્વતંત્ર રીતે કશું કંઈ કરી શકે, અનલેસ આપણો હિસાબ હોય તો. માટે આ જગત નિર્ભયતાથી જીવો. કેવું જીવો? ભય કે ના જીવો? મરવાનું તો એક જ વખત છે, બોલતા નથી બધા. પછી ભય છે નો? પછી પાંચ દસ વખત મરવાનું થાય તેમ થાય કે હજુ કેટલી વખત બાકી છે? એક જ વખત મરવાનું છે, પછી ભય છે નો? રોજ બધાને સાહેબ ખાવા પીવા રહેવા બધું જ મળે છે સાહેબ, પણ જે પોતાની જે માનસિકતા છે એ માનસિકતા જ લઘુતા વાળી છે. કેવી છે? લઘુતા. મારી પાસે આ નથી ને આ નથી, આ નથી ને આ નથી, ખ્યાલ આવ્યો? એટલે માણસો દુખી એટલે થાય છે. આ દુનિયામાં મોટા ભાગના માણસો દુખી થવાનું બહુ સાદું કારણ છે, વેરી સિમ્પલ, કે જે મળે છે એ ગમતું નથી ને ગમે છે મળતું નથી. એટલે કાયમ માટે દુખી જોઈએ, ગમે એટલું મળે, પણ મળે ગમે જ નહીં તો શું કરવાનું? ક્યાં લાવ્યો? આપણા ઘરમાં લાયા હોય ને સારા સારા સાબુ નાવાના લાવ્યો ને, પેલું કે છે કે આ સાબુ ના લાયા, એટલે આપણને લાગે કે આવું ક્યાં ઘરમાં આવી ગયું. એટલે તો જ્ઞાન માટે મેં કીધેલું કે આપણા આપણા મહાત્માઓ કેટલા બધા આમ કે રિઝર્વ છે જ્ઞાન ની બાબતમાં. સાબુ જેવા કેવા? એક ભાઈ અમેરિકા ગયા હતા, જિંદગીમાં પહેલી વખત તે પાછા આવ્યા, છોકરાએ સાબુ આપ્યા કે સાબુ એવા કે તમારે એક જ વખત કપડા ઉપર ઘસી નાખું એટલે મેલ નીકળી જાય ને કપડું નવા જેવું થઈ જાય. એ સાબુની ક્વોલિટી, કોસ્ટલી હતો સાબુ, ખ્યાલ આવે ને? $10 એક સાબુ બહુ ઓછું મળે તમને. હા, તે પછી કાકા ઇન્ડિયા લઈ ગયા. હવે ઇન્ડિયામાં તો 5 રૂપિયા 10 રૂપિયાનો સાબુ આવે, અને આ $10 નો કેમ મેર પડે? એટલે વાપરવાનો જીવ ચાલે, પણ જેટલા આવે એને બતાયા કરે કે જો આ સાબુ મારા દીકરાએ આપ્યો છે, આટલો, હા આટલો એનો કિંમતી છે, એનો આટલો સુંદર એનો રોલ છે. તે એક વર્ષ સુધી બધાને બતાવે બતાવે કર્યું, પણ વાપર્યો નહીં. ક્યારે આવ્યો? એમ આપણા મહાત્મા ઉપર જ્ઞાની પુરુષે જ્ઞાન આપ્યું ને એ અકબંધ રાખે, બતાય બતાય કરે, ઉપયોગ નહીં કરવાનો. સમજાય છે? બતાય બતાય કરે, જ્ઞાન મળ્યું, જ્ઞાન મળ્યું, બહુ સરસ છે, બહુ ઉપયોગ કરો ને, તો કે ઉપયોગ નહીં કરવાનો કે આ હાવું ની જેમ બતાય બતાય કરે. આ મેં બોમ્બે માં કીધેલો, કવિરાજ બહુ હસ્યા હતા. કવિરાજ બહુ ઉપયોગ કરવો જ મહત્વનું છે. આપણને પ્રાપ્ત થયું એ આપણી પુણ્ય છે, પણ ઉપયોગ કરો તો પુરુષાર્થ કહેવાય, નહીતર પુરુષાર્થ ના કહેવાય. પ્રાપ્ત થાય આપણી પુણ્યથી પ્રાપ્ત થાય. દાદા કહે છે ને કે આપણે બધા તીર્થંકરોની સભામાં બેસીને આવ્યા છે, પણ છતાં અહીંયા કેમ ફર્યા કરીએ છીએ? કારણ કે એમને આપેલું જ્ઞાન આપણે વાપર્યું નહીં, સાંભળ્યું કરું પણ વાપર્યું નહીં. તો એવા ને એવા હે, એ વખતે ક્યાં ચટણી હતી? આ તો ગમત કરું છું. ચટણી એટલે શું? આ ભૌતિક વસ્તુની ઈચ્છા, એ ચટણી કહેવાય. હોય કશું જ નહીં તોય માણસ આમ પેલું માણસ પેલું બહારગામ જાય ને, બહારગામ, અને પછી એક ચમચી હોય ને, ચમચી એ કોઈ જગ્યાએ રહી ગયું હોય ને, આપણે ધર્મશાળામાં આપણે ઇન્ડિયામાં, તોય પાછા પેલી ચમચી લઈ આવો કે જે રહી ગઈ છે. 5 લાવ્યો તો 4 જગ્યાએ તો પાછા. તમે હમણાં ભયની જે વાત કરી કે નિર્ભય થઈને જીવવું, હવે કેવું થાય છે કે પહેલા ભયથી જીવતા હતા, એ પ્રકાર જુદો હતો, પણ આ સમજણથી ભય તો છે, પણ હવે એવું થાય કે આપણી ફાઇલ ખુલશે, આપણે પેલો હિસાબ આવશે, આપણે હિસાબ કઈ થવા, એ તો બધું ભડકાટ છે. ભયનો પ્રકાર બદલાઈ ગયો, એમ કહેવાય. એટલે બધી સાયકોલોજી છે.
નિર્ભય થઈને જીવવું આપણે, ભાવ ખરાબ ના કરવો, દાનત ના બગાડવી કોઈના માટે, પણ નિર્ભય થઈને જીવવાનું. ભય આ જગતમાં કોઈની પાસે કોઈ સત્તા નથી સાહેબ, કોઈની પાસે કંઈ પણ કરવાની સ્વતંત્રતા કુદરતે કોઈને નથી આપી, માટે નિર્ભય થઈને જીવો. અને જે હિસાબ આવવાનું છે તો ફરજિયાત છે, એમાં એનું ચાલવાનું નથી ને આપણું ચાલવાનું નથી. વર્તમાનમાં જીવો ને, બહુ જ હા. ચોરી છુપે કરી નાખે, બીકોઝ જો કહેશે તો ખીજવાશે, એટલે આપણે આપણને ખબર છે કરવું નથી, એવું ચોરી છુટું કરવું નથી, પણ સમટાઈમ કરવું પડે એવી રીતે ભય ને કારણે. ભય ના તો પણ એટલે એ ભય પછી એ જ્ઞાને તે મૂકે કે એની પણ સત્તા નથી, એનો મારો વ્યવહાર હિસાબ હશે તો જ એ બોલશે કે કરશે, એકદમ દ્રઢ કરવું પડે. પણ અત્યારથી મારે એવું છે કે ખીજવાશે, ખીજ કંઈ બી કરવું હોય ને, કંઈક કહેવું હોય ને, ખાલી ઓપિનિયન આપવો હોય કે સજેશન, તો બી અંદર પહેલો એ જ વિચાર આવે કે ખીજવાશે કે તારે અક્કલ નથી, એનો એવું કંઈ કહી દે એટલે આપણે પછી બેસાડી પણ એની વાત છે ના. આપણે અમુક કાર્ય ના જણાવતા હોય, ના બતાવતા હોય, આ રીતે કરતા હોય, કશો વાંધો નહીં. ભાવ તો ચેન્જ કરો કે આવી પ્રકૃતિ મારી ન હોવી ઘટે, કારણ કે આ પ્રકૃતિ મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક. આટલું ચેન્જ કરે ને આપણે, દેટ્સ ઇટ. કારણ કે ભયથી શું કામ જીવવું પડે છે, આપણે સંજોગો છે, પણ આપણે સંજોગો જ ના જોઈએ આવા, એવો ભાવ તો કરી શકીએ ને આપણે. હા સમજાય છે ને, એટલે આવું છે. એટલે બરાબર છે, દરેક વ્યક્તિ પોતપોતાના સંજોગ પ્રમાણે જ વર્તી હોય છે દરેક વ્યક્તિ, અને એ એનાથી બિયોન્ડ જઈ શકતી નથી. પણ આપણે ભાવ કરેક્ટ કરવાના કે ભાઈ મને મારું આખું જીવન સ્વતંત્રપણે અને નિર્ભયપણે હોવું જોઈએ, ખ્યાલ આવી ગયો. અને એ સ્વતંત્રતા અને નિર્ભયતા એ મને મારા ધ્યેયને અનુરૂપ હોવી જોઈએ, ધ્યેયમાં આગળ લઈ જાય તેવી હોવી જોઈએ. સ્વતંત્રતા અને નિર્ભયપણું એ સંસારમાં સ્વચ્છંદ થવા માટે નહીં, ધ્યેયને અનુરૂપ થવા માટે. બીજું કે દુઃખ આપવાનો ભાવ કોઈને ના કરો ને, બસ તમને દુઃખ નહીં આવે. ભાવ નહીં કરવાનો, આજનું બીજ આવતીકાલનું ફળ. કોઈને દુઃખ આપવાનો ભાવ કરો એટલે આપણને દુઃખ મળવાનું. હે અંતર્યામી પરમાત્મા, હે અંતર્યામી પરમાત્મા, આપ દરેક જીવ માત્રમાં બિરાજમાન છો, આપ દરેક જીવ માત્રમાં બિરાજમાન છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો. આપનું સ્વરૂપ, આપનું સ્વરૂપ તે જ મારું સ્વરૂપ છે, તે જ મારું સ્વરૂપ છે. મારું સ્વરૂપ, મારું સ્વરૂપ શુદ્ધાત્મા છે, શુદ્ધાત્મા છે. હે શુદ્ધાત્મા ભગવાન, હે શુદ્ધાત્મા ભગવાન, હું આપને અભેદ ભાવે, આપને અભેદ ભાવે અત્યંત ભક્તિપૂર્વક, અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું, નમસ્કાર કરું છું. અજ્ઞાનતાએ કરીને, અજ્ઞાનતાએ કરીને, અજાગૃતિએ કરીને, અજાગૃતિએ કરીને મારાથી જે કંઈ પણ દોષો થયા છે, મારાથી જે કંઈ પણ દોષો થયા છે અને થાય છે, થાય છે, તે સર્વ દોષોને, તે સર્વ દોષોને આપની સમક્ષ, આપની જાહેર કરું છું, જાહેર કરું છું. તેનો હૃદયપૂર્વક, તેનો હૃદયપૂર્વક ખૂબ પસ્તાવો કરું છું, ખૂબ પસ્તાવો કરું છું, અને આપની પાસે, અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું, ક્ષમા પ્રાર્થું છું. હે પ્રભુ, હે પ્રભુ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, અને ફરીથી આવા દોષો, અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરું, ક્યારે પણ ન કરું, એવી આપ મને શક્તિ આપો, એવી આપ મને શક્તિ આપો. હે શુદ્ધાત્મા ભગવાન, હે શુદ્ધાત્મા ભગવાન, આપ એવી કૃપા કરો કે,
આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય, અમને ભેદભાવ છૂટી જાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય, અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય અમે તમારામાં, અમે તમારામાં અભેદ સ્વરૂપે, અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ, તન્મયાકાર રહીએ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.